Hi everyone, my name is Maulik Majetia. This is my another podcast in my YouTube channel. My YouTube channel name is વાત with Maulik. વાત with Maulik માં વાતો સાંભળવા માટે તમારું સૌનું સ્વાગત કરું છું. આજે જે સાહેબ આપણી સાથે જોડાયેલ છે તે ઓલરેડી બંને સાહેબો આપણી ચેનલમાં પહેલા એક એપિસોડ આપી ચૂક્યા છે અને બંને સાહેબ 5 કે તેથી વધુ વર્ષનો ઇન્કમ ટેક્સની પ્રેક્ટિસનો અનુભવ ધરાવે છે. તો તેમના આવા બહોળા અનુભવમાંથી આપણે કંઈક જાણવા, શીખવા અને એમના અનુભવને માણવા માટે આજે આપણે તેમને આમંત્રણ આપેલ છે. તો વેલકમ દેવંગભાઈ, વેલકમ અજયભાઈ. થેન્ક યુ મૌલિકભાઈ, તમે ફરી એકવાર વાતો વિથ મૌલિક ચેનલમાં મને આમંત્રણ આપ્યું અને મારા અનુભવમાંથી ઇન્કમ ટેક્સ રિટર્ન બાબતે મારો અનુભવ શેર કરવાની ઓપોર્ચ્યુનિટી આપી, તો ધન્યવાદ. મૌલિકભાઈ, થેન્ક યુ. તમારી યુટ્યુબ ચેનલ વાતો વિથ મૌલિકમાં મને આમંત્રણ આપવા બદલ તમારો ખૂબ આભાર. તમારા પ્રેક્ષકોને ઇન્કમ ટેક્સ રિટર્ન બાબતે વધુ નોલેજ આપવા માટે હું પણ ખૂબ જ ઉત્સુક છું. થેન્ક યુ અગેન તમને. આજના પોડકાસ્ટમાં ખાસ આપણે ઇન્કમ ટેક્સ એક્ટ, જેમાં અત્યારે જે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની ડ્યુ ડેટ નજીક આવી રહી છે, તો આપણે આઈટીઆર શું છે, એટલે આઈટીઆર 1 થી આઈટીઆર 7 1 2 3 4 5 6 અને 7 વિશે જાણીશું. એ ઉપરાંત એઆઈએસ કે એઆઈએસ માં કયા કયા ડેટા ઓટો ફિલઅપ થાય છે, ટીઆઈએસ શું છે, 26A શું છે, જો તમે રિટર્ન મોડું ફાઇલ કરો તો કઈ કઈ રીતના વ્યાજ અને પેનલ્ટી લાગે છે, એ બધી જ બાબત પર આજના પોડકાસ્ટમાં આપણે વાત કરીશું. પ્રથમ ક્વેશ્ચન મારો ત્યાંથી જ છે કે ઇન્કમ ટેક્સ જનરલી આપણે સમજવું છે, તો એના વિશે થોડી માહિતી આપો. મૌલિકભાઈ, આવકવેરા વિશે તમને વાત કરું તો કે વર્ષ દરમિયાન કોઈ પણ વ્યક્તિ કે પેઢી કે કંપની અમુક ચોક્કસ રકમથી વધુ નફો કરે છે તો સરકારને ફરજિયાત ચૂકવવા માટેનો કર છે, જેનો યુઝ સરકાર દેશમાં આપણે માળખાગત સુવિધાઓ જેમ કે સ્કૂલો, કોલેજો, અન્ય ડેવલપમેન્ટ કરવા, ફાઇનાન્શિયલ ડેવલપમેન્ટ કરવામાં પણ તેનો ઘણો એવો યુઝ થાય છે. ભારતમાં મુખ્યત્વે આપણે બે પ્રકારના ટેક્સ હોય છે, એ ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સ. ઇનડાયરેક્ટ ટેક્સમાં આપણે છે કે જેમ જીએસટી છે એમ ડાયરેક્ટ ટેક્સમાં ઇન્કમ ટેક્સનો સમાવેશ થાય છે. ઇન્કમ ટેક્સ માટે દર વર્ષે સરકાર તેનું જે યુનિયન બજેટ 1 ફેબ્રુઆરીએ બહાર પાડે છે આપણા ફાઇનાન્સ મિનિસ્ટર, જેનું એપ્લિકેબિલિટી નેક્સ્ટ ફાઇનાન્શિયલ યરમાં થાય છે, એટલે કે એપ્રિલથી માર્ચ સુધીનો સમયગાળો. આપણે ચાલુ વર્ષનું જે આઈટી રિટર્ન ફાઇલ કરવાનું છે 2024-25નું, તો તેનું બજેટ ફેબ્રુઆરી 2024માં જ આવી ગયું હોય છે, 1 ફેબ્રુઆરી 2024માં. દર વર્ષે તેમાં ઇન્કમ ટેક્સમાં રૂલ્સ, નોટિફિકેશન કે કાંઈ અમેન્ડમેન્ટ હોય તો એમાં રજૂ કરવામાં આવે છે. ઓકે, તો સર આવકવેરાનો કાયદો છે એ આપણે કયા વર્ષથી આવેલો છે? આપણે ભારતમાં ઇન્કમ ટેક્સ એક્ટ 1961 1961થી છે, જેના રૂલ્સ 1962થી આવેલા છે. ભારતમાં આપણે સીબીડીટી એટલે કે સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ, જે સંસ્થા છે તેને ચલાવે છે. હવે સર, આપણે આવકવેરાના કયા કયા એવા મુખ્ય હેડ છે કે જેના અંતર્ગત ઇન્કમની ગણતરી થાય છે? બરાબર છે, ગુડ ક્વેશ્ચન. હવે મુખ્યત્વે ટાઈપ્સ ઓફ ઇન્કમ એ તો અનલિમિટેડ હોઈ શકે, પણ મેજોરિટી ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ હેડ્સ ઓફ ઇન્કમ 5 છે મુખ્યત્વે. એમાં ફર્સ્ટ ઓફ ઓલ ઇન્કમ ફ્રોમ સેલેરી એટલે કે પગારદાર હોય એની માટે. બીજું છે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી, એટલે કોઈ ઘર કે પ્રોપર્ટી કે જમીન એનું ભાડું હોય, ભાડાની ઇન્કમ હોય તો એ હેડમાં આવે. ત્રીજું છે બિઝનેસ એન્ડ પ્રોફેશન, એટલે કે કોઈ ધંધાદારી કે વ્યવસાયિક વ્યક્તિ હોય એના માટે. ચોથું છે ઇન્કમ ફ્રોમ કેપિટલ ગેઇન, એટલે કે કોઈ મિલકત વેચો તો તે જે નફો થાય, મૂડી નફો, એના ઉપર લાગતો ટેક્સ એ. અને લાસ્ટ છે પાંચમો, જે ઇન્કમ ફ્રોમ અધર સોર્સ, કે કોઈ બેંકમાં આપણે એફડી મૂકી હોય એના વ્યાજની આવક છે, કોઈ કંપનીમાં શેર હોય, શેર રોકાણ, એનો ડિવિડન્ડ છે, અને અધર કોઈ લોટરીથી વિનિંગ થયું હોય કે અધર અન્ય હેડ હોય, અન્ય આવક હોય ને, એ બધી એ હેડમાં આવે છે. સાહેબ, હવે ઇન્કમ ટેક્સ રિટર્ન શું બધા જ વ્યક્તિને ભરવું ફરજિયાત છે? ના મૌલિકભાઈ, એવું નથી. આવકની દ્રષ્ટિએ તમને વાત કરું તો જે વ્યક્તિ ઓલ્ડ સ્કીમમાં કવર થાય છે તેને 2.5 લાખ રૂપિયાની વાર્ષિક આવકની લિમિટ છે. નવી સ્કીમ પ્રમાણે એ લિમિટ 3 લાખ રૂપિયાની છે. બીજા મેન્ડેટરી પોઈન્ટ્સમાં તમને હું કહું કે જો કોઈ વ્યક્તિ ફોરેનમાં અસેટ અથવા તો ફોરેનમાં બિઝનેસ ધરાવે છે તો તેને ફરજિયાત છે. કોઈ વ્યક્તિનું ઇલેક્ટ્રિસિટી બિલ
₹1,00,000થી વધુ આવે છે તો તેમને ફરજિયાત છે. જો તમે તમારા અકાઉન્ટમાં ₹50,00,000થી વધુ અમાઉન્ટ ડિપોઝિટ કરો છો તો તમારે રિટર્ન ભરવું ફરજિયાત છે. બીજા પોઈન્ટમાં કે તમારે જો ધંધો કે વ્યવસાય હોય છે તો ફરજિયાત છે. કેપિટલ ગેઇન કરો છો તમે, એટલે કે કોઈ અસેટ વેચો છો તમે, મિલકત તમારી, અને એમાં મૂડી નફો તમને થાય છે તો તમારે રિટર્ન ભરવું ફરજિયાત છે. બીજા કેસમાં કે વ્યક્તિ સિવાય આપણે લિમિટેડ લાયબિલિટી ફર્મ છે, પ્રાઇવેટ લિમિટેડ છે કે પાર્ટનરશિપ ફર્મ છે, ટ્રસ્ટ છે, એ બધાને રિટર્ન ભરવા ફરજિયાત છે. મહત્વનો 2 પોઈન્ટ મુદ્દા અજયભાઈ મારા માટે રાખ્યા છે કે ઇન્કમ ટેક્સ રિફંડ ક્લેમ કરવા માટે, અને જો તમારી તમે ફરવા જાઓ છો ફોરેન ટ્રાવેલ માટે અને 2 લાખથી વધુ ખર્ચો કરો છો તો સરકાર એમ કહે છે કે રિટર્ન ભરવું ફરજિયાત છે. સાહેબ તમે જે જણાવ્યું આટલા મુખ્ય જે મુદ્દાઓ છે, હા, 8 મુદ્દાઓ. compulsory. યસ, ફરજિયાત. અને તમારે વોલ્યુન્ટરી બી તમારી આવક 2.5 લાખ કે 3 લાખથી નીચે હોય અને તમારે રિટર્ન ફાઇલ કરવું હોય અને ક્યાંય આવકના દાખલા તરીકે ઉપયોગ કરવો હોય તો પણ તમે રિટર્ન ફાઇલ કરી શકો છો. Okay. એટલે ફરજિયાત છે ખરા ને નથી ખરા. એના જેવું કંઈ Yes. આ લિમિટમાં જો તમે આવો છો, આ જે કન્ડિશન છે એમાં જો તમે ફૂલફિલ થાવ છો તો રિટર્ન ભરવું કમ્પલસરી. Yes. પણ જો તમે 2.5 લાખ કે 3 લાખ જે તમે જણાવ્યું અથવા તે રિફંડ ક્લેમ કરવું છે અથવા તમારા અકાઉન્ટના ટ્રાન્ઝેક્શન જે કન્ડિશન છે યસ, એ ફૂલફિલમાં કમ્પલસરી છે અથવા તમે ફાઇલ કરી શકો કરી છો. શકો. એવું નથી કે ફરજિયાત આ લિમિટ ક્રોસ થાય તો જ કરવું પડે. યસ. એનું બેસ્ટ એક્ઝામ્પલ છે માઇનોર. માની લો કે કોઈ સ્પેશિયલ એની આવડતથી કમાય કે કોઈ ડાન્સ પરફોર્મન્સ કરે કોઈનું બાળક અને એને વિનિંગ મળે તો એ 30,000 50,000 હોય તો એના પેરેન્ટ્સમાં ક્લબે થાય, અધરવાઇઝ એનું પોતાનું એઝ અ રિપ્રેઝેન્ટેટિવ તરીકે તમે એનું રિટર્ન કરી શકો. પોતે પ્રોફેશનલી વર્ક કરે છે Yes. એ રીતના આપણે એનું રિટર્ન ફાઇલ Yes. ઓકે સાહેબ, હવે મારે એ સમજવું છે કે અત્યારે હાલમાં ઇન્કમ ટેક્સ રિટર્નના સ્લેબ રેટ એટલે કયા એક અમાઉન્ટ કે કયા એક ઇન્કમ ઉપર જાય છે તો એ રીતે 1% થી ટેક્સ લાગુ પડે છે. જે મૌલિકભાઈ થોડી વાર પહેલા વાત થઈ કે જો વ્યક્તિ ન્યૂ સ્કીમમાં જાય છે, જે કે બાય ડિફોલ્ટ છે હવેથી, તો એને 3 લાખ સુધીના આવક સુધી કાંઈ ટેક્સ ભરવાનો થતો નથી. ઓકે 3 થી 7 લાખ સુધીની, એમાં સ્લેબમાં જ આપણે પેલું આપેલું છે કે 3 થી 7 લાખ સુધીની આવક હોય તમારે તો 5% ટેક્સ છે. 7 થી 10 લાખ સુધીની આવક હોય તો 10% ટેક્સ છે. 10 થી 12 લાખ સુધીની આવકમાં 15% છે. 12 લાખથી 15 લાખ સુધીમાં 20%નો સ્લેબ રેટ છે અને 15 લાખ ઉપર 30%નો સ્લેબ રેટ છે. મૌલિકભાઈ, આજે મેં સ્લેબ રેટ કીધા તમને એ નોર્મલ ઇન્કમના છે. સ્પેશિયલ ઇન્કમ જેમ કે કેપિટલ ગેઇન, શેર માર્કેટમાં તમારે નફો કે નુકસાન થાય કે મિલકત વેચવાથી નફો નુકસાન તમારે થાય, એ બધામાં સ્પેશિયલ ઇન્કમ આવે. વિનિંગ ફ્રોમ લોટરી, ઓનલાઈન ગેમિંગમાં તમે ઇન્કમ કરો છો, એ એક પ્રકાર બધી સ્પેશિયલ ઇન્કમ થઈ. હવે શેર માર્કેટની હું દર્શક મિત્રોને અને તમને વાત કરું કે જો તમારે શેર માર્કેટ કે મ્યુચ્યુઅલ ફંડમાં તમે આવક કરો છો, જો તમે 12 મહિનાની અંદર તમે વેચાણ કરો છો એટલે કે નફો કે નુકસાન કરો છો તો એ શોર્ટ ટર્મ થયો. જો 12 મહિના કે એ વધુ એના પછી તમે વેચાણ કરો છો એ તો લોંગ ટર્મ ગેઇન થયો તમારે. હવે શેર માર્કેટમાં લોંગ ટર્મ ગેઇનમાં 1,25,000ની ઇન્કમ સુધીની સરકાર છૂટ આપે છે. એટલે કે 1,25,000થી વધુ લોંગ ટર્મ ગેઇન તમારે થયો શેર માર્કેટ કે મ્યુચ્યુઅલ ફંડમાં તો એ ઉપરની અમાઉન્ટમાં જ તમારે 12.5%નો ટેક્સ સ્પેશિયલ રેટ લાગુ પડે છે. એવી જ રીતે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન કે તમે આઈપીઓ, અત્યારે ચલણ છે આપણે આઈપીઓનું, આઈપીઓમાં લોકો કમાઈ અને તરત વેચી નાખે છે, પ્રોફિટ બુક કરી દે છે. તો એ શોર્ટ ટર્મ ગેઇનમાં 12 મહિનાની અંદર તમે હોલ્ડિંગ પીરિયડ રાખો છો તો એ શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં અત્યારે હાલ 20%નો ટેક્સ રેટ છે. હવે ઓનલાઈન ગેમિંગ તમે જોતા હશો, Dream11 છે, અધર પણ ગેમિંગ છે બધી કે જેમાં લોકો અત્યારે મની ઓરિએન્ટેડ થઈ ગયું છે આપણે, એ બધામાં 30%નો સ્લેબ રેટ છે. હોર્સ રેસ છે, વિનિંગ ફ્રોમ લોટરી છે, તે બધામાં. હવે મિલકતમાં તમને હું વાત કરું તો મિલકતમાં 12 મહિનાની બદલે 24 મહિનાનો ધ્યાનમાં રાખવામાં આવે છે હોલ્ડિંગ પીરિયડ. જો તમે મિલકત કોઈ ખરીદી કરી હોય અને 24 મહિના પછી વેચો છો તો તમારે લોંગ ટર્મ કેપિટલ ગેઇન લાગુ પડે, અધરવાઇઝ શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન.
હવે જો મિલકતમાં લોંગ ટર્મ કેપિટલ ગેઇન હોય તો પહેલા ઇન્ડેક્સેશનના બેનિફિટ મળતા હતા આપણે. હાલના બજેટ જે તે સમયે આપણે રજૂ થયું તેમાંથી ઇન્ડેક્સેશનનો બેનિફિટ નથી મળતો. ફ્લેટ જે કાંઈ નફો કે નુકસાન થાય તે નફા ઉપર આપણે 12.5% ટેક્સ ભરવાનો રહે છે. જો મિલકતનું હોલ્ડિંગ પીરિયડ તમારે 24 મહિનાથી ઓછું હોય છે તો જે મેં તમને નોર્મલ સ્લેબ રેટ કીધો એમાં જ એ કવર થઈ જાય છે. મૌલિકભાઈ, આ મેં તમને ઇન્ડિવિજ્યુઅલની વ્યક્તિની તમને સ્લેબ રેટની વાત કરી. જો હું તમને કંપનીની વાત કરું તો એમાં પણ બે પેલા ભાગ પડે છે કે ડોમેસ્ટિક કંપની અને ફોરેન કંપની. ડોમેસ્ટિક કંપનીમાં નોર્મલી આપણે કે એમાં છે 22%નો ટેક્સ રેટ છે. એમાં 10% સરચાર્જ અને પ્લસ 4% એજ્યુકેશન સેસ, એટલે ટોટલ આપણે કરી તો 25.16%નો ટેક્સ રેટ આપણે તેમાં છે. જો એમાં સ્પેશિયલ રેટ ઓફ ઇન્કમ હોય તો સ્પેશિયલ રેટ ઓફ ઇન્કમ જે આપણે હમણાં ચર્ચા કરી કે કંપનીમાં શેર માર્કેટની ઇન્કમ કે બીજી અન્ય આવક હોય તો તેનો ફિક્સ રેટ છે. તો જે તે ફિક્સ રેટ હોય તે પ્લસ 10% સરચાર્જ પ્લસ 4% એજ્યુકેશન સેસ આ રીતે લાગુ પડે છે. હાલમાં ડોમેસ્ટિક કંપની સ્પેશિયલી એન્ગેજ ઇન મેન્યુફેક્ચરિંગ કે જે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં જે એન્ગેજ હોય વધુ એના માટે સરકારે બેઝિક રેટ 15% આપેલો છે. એટલે કે જે 22% હતો તેની બદલે 15%, એટલે કે તે 15%નો બેઝિક ટેક્સ રેટ પ્લસ 10% સરચાર્જ પ્લસ 4% એજ્યુકેશન સેસ, એટલે એનો ટોટલ 17.16%નો જ ટેક્સ રેટ થાય છે. જે આપણે ભારતમાં ઇનોવેટિવ પ્રોડક્ટ્સને પ્રોત્સાહન આપવા માટે કે મેન્યુફેક્ચરિંગ સેક્ટર આપણું આગળ વધે અને એક્સપોર્ટમાં પણ આપણો દેશનો વધુ થાય વિકાસ, તે હેતુથી તેમાં ટેક્સ રેટમાં રાહત આપેલી છે સરકારે. ફોરેન કંપનીની હું તમને વાત કરું તો તેમાં 35%નો ટેક્સ રેટ છે. તેવી જ રીતે પાર્ટનરશિપ ફર્મ અને LLP એટલે કે લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ ફર્મ એ બંનેમાં 30%નો સ્લેબ રેટ છે. આ પાર્ટનરશિપ ફર્મ, LLP અને કંપનીમાં એ બધામાં એક્ઝેમ્પશન લિમિટ નથી આપેલી. જેમ ઇન્ડિવિજ્યુઅલમાં આપણે વ્યક્તિમાં હતી કે 2.5 કે 3 લાખ સુધી તમારે કાંઈ ટેક્સ ભરવાનો નથી થતો. આમાં સ્ટાર્ટિંગ ફ્રોમ ₹1, સપોઝ તમારી 10 રૂપિયાની ઇન્કમ છે તો તમારે ટેક્સ ભરવો ફરજિયાત છે. સાહેબ, તો હવે ઇન્ડિવિડ્યુઅલ છે, LLP છે, કંપની છે, એના આપણે સ્લેબ રેટ સમજ્યા અને અમુક તો જે સ્પેશિયલ રેટમાં છે. હવે આપણે કોઓપરેટિવ સોસાયટી છે, ટ્રસ્ટ છે, એના વિશે સમજવું છે. કોઓપરેટિવના કેસમાં મૌલિકભાઈ એવું છે કે હવેથી હાલની નવા બજેટ મુજબ ડિફોલ્ટ સ્કીમમાં જોવા જઈએ તો કંપનીની જેમ જ છે. ડોમેસ્ટિક કંપનીમાં કેમ મેન્યુફેક્ચરિંગ અધર પાર્ટ્સ છે, એવી રીતે આમાં પણ એમ છે કે કોઓપરેટિવ સોસાયટી એક અધર કોઓપરેટિવ અને મેન્યુફેક્ચરિંગ કોઓપરેટિવ સોસાયટી. અધર કોઓપરેટિવ સોસાયટીના કેસમાં 22% ટેક્સ રેટ છે, સરચાર્જ 10% અને પ્લસ 4% સેસ. અને મેન્યુફેક્ચરિંગ કોઓપરેટિવ સોસાયટીના કેસમાં થોડુંક રિલેક્સેશન આપવામાં આવ્યું છે. 15%નો ટેક્સ રેટ છે, 10% સરચાર્જ અને સેસ છે. એટલે એ મેન્યુફેક્ચરિંગમાં રેટ ઓછો એટલા માટે છે કે ડેવલપમેન્ટ થાય કૃષિ છે. વધારે પડતી કોઓપરેટિવ સોસાયટી ખેડૂતો માટેની જ હોય છે, એટલે એના માટે અપલિફમેન્ટ આવે અને એના માટે એક ઓછો ટેક્સ રેટ રાખવામાં આવ્યો છે. ટ્રસ્ટમાં આપણે જોવા જઈએ તો ટ્રસ્ટમાં નોર્મલ સ્લેબ રેટ જ લાગુ પડે છે, જે આપણે આગળ વાત કરી ઇન્ડિવિડ્યુઅલ HUF માટે. એના માટે પણ 2.5 લાખની અને 3 લાખની ઓલ્ડ સ્કીમ હોય તો 2.5 લાખ અને ન્યૂ સ્કીમમાં હોય જે ડિફોલ્ટ છે હવે એના માટે 3 લાખ, એટલે એમાં નોર્મલ સ્લેબ રેટ જ લાગુ પડે છે. સાહેબ, તમે સમજાવ્યું કે રિબેટ કે જે 7 લાખની આવક સુધી મળે છે તો એના વિશે તમે ઇન ડિટેલ સમજવું છે. હા, રિબેટમાં મૌલિકભાઈ તમને વાત કરું તો રિબેટ સરકારે 25,000ની લિમિટ આપેલી છે કે 25,000ના ટેક્સ સુધી તમારે કંઈ સરકારને ટેક્સ ભરવાનો થતો નથી. મધ્યમ વર્ગના લોકોને રાહત મળે તે માટે બજેટમાં આ દર વર્ષે આ લિમિટ ચેન્જ થતી રહેતી હોય છે. હાલ આપણે 25,000ના ટેક્સ સુધી કાંઈ ટેક્સ ભરવાનો થતો નથી. હવે આ રિબેટનું કેલ્ક્યુલેશન કરીએ ત્યારે ધ્યાનમાં 2 મુદ્દા રાખવાના કે જે પ્રીવિયસ યરના રિટર્નના કેલ્ક્યુલેશન સમયે પણ આ મુદ્દો આવ્યો હતો કે આપણે રિબેટ 7 લાખ લગી 25,000 છે, એ વાત સાચી, પણ એમાં જો તમને કોઈ શેર શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન થયો હોય શેર્સમાંથી અથવા તો લોંગ ટર્મ કેપિટલ ગેઇન થયો હોય શેર્સમાંથી, એની કોઈ આવક થાય તો એ તમારી આ લિમિટમાં
ધ્યાનમાં રાખવાની નથી. એના ઉપર જે ટેક્સ આવે છે એ તો તમારે ભરવાનો જ છે. એ ભલે પછી 25,000 અંદર હોય તોય એ ટેક્સ જેટલો આવે એ તો તમારે પે કરવો જ પડે છે. ઓકે સાહેબ, તો ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિને એની ઇન્કમ એટલે જે તમે સમજાવ્યું કે ભાઈ 7 લાખ અથવા 10 લાખ 12 લાખ 15 લાખ જે લિમિટ છે એ લિમિટને ક્રોસ કરે છે તો શું એને ઇન્કમનો જે ટેક્સ થાય છે એ એડવાન્સમાં ભરવો પડે છે? ગુડ ક્વેશ્ચન મૌલિકભાઈ. તમને અને દર્શક મિત્રોને એક બાબતે હું વાત કરું તો એડવાન્સ ટેક્સ એ શું છે કે પે એઝ યુ અર્ન, એટલે કે જેમ તમે દુકાનમાં સામાન લેવા જાઓ છો ત્યારે તમારે પૈસા ચૂકવવા પડે દુકાનદારને, એવી જ રીતે કે તમે આવક કરો છો તો એ જ વર્ષમાં સરકારને કર તમારે વેરો ચૂકવી દેવાનો, આવક વેરો. જનરલી શું હોય છે કે વર્ષ પૂરું થાય એ પછીના તમને તારીખ આપે ત્યાં સુધીમાં તમારે આવક વેરો અને આઈટી રિટર્ન તમારું ફાઇલ કરવાનું હોય છે. પણ જો તમારી ઇન્કમ ટેક્સ કે એટલે કે આવક વેરો તમારો જો 10,000થી વધુ થાય છે ઓકે, તો તમારે ચાલુ વર્ષમાં કે જે વર્ષમાં તમે આવક કરો છો એ જ વર્ષમાં તમારે આવક વેરો ભરી દેવાનો હોય છે. એમાં હું તમને સ્લેબ રેટની વાત કરું કે એમાં 4 ટોટલ સ્લેબ આપેલા છે. દર 3 મહિને તમારે ટેક્સ ભરવાનો હોય છે સરકારને, એડવાન્સ ટેક્સ. એટલે એક્ઝામ્પલથી હું તમને વાત કરું કે સપોઝ મિસ્ટર એ ને 1 લાખ રૂપિયાનો ટેક્સ થાય છે, એસ્ટિમેટ કરે છે કે મારે 1 લાખ રૂપિયાનો ટેક્સ છે, તો ઇન્કમ ટેક્સના કાયદા પ્રમાણે તારીખ 15/6 સુધીમાં એને 15% એનો એડવાન્સ ટેક્સ ભરી દેવો ફરજિયાત છે. એટલે કે 15,000 રૂપિયા એને ટેક્સ ભરાઈ જવો જોઈએ. પછીનો ક્વાર્ટર વાત કરી કે 15 સપ્ટેમ્બર સુધીમાં ટોટલ ટેક્સ લાયબિલિટીના 45% એને ટેક્સ ભરાઈ ચૂકવો હોવો જોઈએ. એટલે કે 1 લાખના 45% 45,000. ઓકે, હવે 45,000નું ચલણ નથી ભરવાનું એને એડવાન્સ ટેક્સનું, કારણ કે ઓલરેડી એને 15,000 તો પહેલા જ ક્વાર્ટરમાં ભરી દીધા હતા. હવે એને ચલણ ભરવાનું છે 30,000નું, એટલે ટોટલ એના 45,000 પે થઈ ગયા. ત્યારબાદ 15 ડિસેમ્બર કે 15 ડિસેમ્બરે ટોટલ ટેક્સના 75% એને ટેક્સ પે થઈ ગયેલો હોવો જોઈએ. એટલે કે 1 લાખનો ટેક્સ છે તો 75,000 રૂપિયાનો ટેક્સ, એમાંથી ઓલરેડી કેટલા ભરાઈ ગયા છે તો કે 45,000 ભરાઈ ગયા છે. તો 15 ડિસેમ્બરે વ્યક્તિ 15 ડિસેમ્બર પહેલા એને 30,000નો ટેક્સ ભરવાનો રહે છે. આ રીતે લાસ્ટ ક્વાર્ટર માર્ચનું આવે, 15 માર્ચ એની ડ્યુ ડેટ છે કે ત્યાં સુધીમાં તમારે જેટલું તમે ટેક્સ લાયબિલિટી એસ્ટિમેટ કરી છે કે મેં કે 1 લાખ રૂપિયા છે તો 100% ત્યાં સુધીમાં પે થઈ ગયેલા હોવા જોઈએ. કે લાખ રૂપિયાનો ટેક્સ છે તો 15 ડિસેમ્બર સુધીમાં મારે 75,000 રૂપિયા પે થઈ ગયા છે, તો હવે મારે 25,000નું ચલણ 15 માર્ચ પહેલાં ભરવાનું રહે. જો હું આ તારીખમાં ચૂકી જાઉં છું તો મારે વ્યાજ આપણે ભરવું પડે સરકારને, કે જેમાં 1%નું વ્યાજ છે. હવે બીજું મૌલિકભાઈ કે આપણે ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિના કેસમાં આપણે કે એક આગળ ચર્ચામાં આપણે આવશે કે જો એ પ્રિઝમ્પટિવ ટેક્સેશન સ્કીમમાં જાય છે કે જેમાં તેને બુક્સ ઓફ અકાઉન્ટ મેન્ટેન ન કરવાના હોય, એ વ્યક્તિને એડવાન્સ ટેક્સની ડ્યુ ડેટ 15 માર્ચની છે, પણ પૂરેપૂરી અમાઉન્ટ એને 15 માર્ચ પહેલાં ભરવાની હોય છે. તે લોકોને 15% 45% વાળો સ્લેબ રેટ લાગુ નથી પડતો. બીજું કે જો કોઈ વ્યક્તિ સિનિયર સિટીઝન છે તો તેમને પણ એડવાન્સ ટેક્સની જવાબદારી લાગુ નથી પડતી. ઓકે, એટલે આપનું કહેવાનું એમ છે કે જે એડવાન્સ ટેક્સ છે એ ક્વાર્ટરલી એટલે યરમાં 4 વખત આપણે સ્લેબ વાઇઝ એડવાન્સ ટેક્સ પે કરવાનો હોય છે. ઓકે, અને સિનિયર સિટીઝન એટલે કોઈ વ્યક્તિ જે 60 વર્ષ ઉપરના છે એને એડવાન્સ ટેક્સમાં કોઈ પણ જાતનું એડવાન્સમાં ભરવાની જરૂર નથી. ઓકે, હવે સાહેબ આપણે ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ એડવાન્સ ટેક્સ નથી ભરતું તો એટ ધ ટાઈમ રિટર્ન વખતે શું ભરી શકાય છે? હા, રિટર્ન વખતે આપણે ભરી શકીએ. એને આપણે ઇન્કમ ટેક્સની ભાષામાં સેલ્ફ અસેસમેન્ટ ટેક્સ કહીએ. ઓકે, કે વર્ષ દરમિયાન 31 જુલાઈની આપણી ઇન્કમ ટેક્સની જે ડ્યુ ડેટ છે કે જે નાણાકીય વર્ષ આપણું એપ્રિલથી માર્ચનું પૂરું થાય એ પછીના આગળના વર્ષમાં જુલાઈ સુધીમાં આપણે રિટર્ન ફાઇલ કરવાનું હોય. એ આઈટી રિટર્ન ફાઇલ કરતા વખતે જે કાંઈ તમારી ટેક્સ લાયબિલિટી છે એ તમારે પે કરવાની રહે છે. પણ તે સમયે જો એ ટેક્સ લાયબિલિટી તમારી 10,000 કે તેથી વધુ હશે અને તમે એડવાન્સ ટેક્સ ભરેલો નથી તો તમારે વ્યાજ સહિત અમાઉન્ટ ચૂકવવાની થશે.
ઓકે તો સાહેબ આપણે જે સ્ટાર્ટિંગમાં વાત થઈ કે આઈટીઆર ઇન્કમ ટેક્સ રિટર્ન જે ઇન્કમ ટેક્સ રિટર્ન 1 2 3 4 5 6 7 સાત પ્રકારે ઇન્કમ ટેક્સના રિટર્ન ફાઇલ થાય છે. તો આપણે સૌપ્રથમ આઈટીઆર 1 શું છે, કોને એપ્લિકેબલ છે, કોણ ફાઇલ કરી શકે છે, એના વિશે થોડું ઇન ડિટેલ સમજવું છે. બરાબર છે. આઈટીઆર 1 છે ને એ એની મેજર લિમિટ છે 50 લાખની, જેની ટોટલ કોઈ કરદાતા છે, માની લો ઇન્ડિવિડ્યુઅલ છે તો ઇન્ડિવિડ્યુઅલની 50 લાખ સુધીની આવક હોય ને તો આઈટીઆર 1 ફાઇલ કરી શકે છે. હવે એ આવકમાં કઈ આવક ઇન્ક્લુડ થાય તો ફર્સ્ટ મેજર આવક છે જે ઇન્કમ ફ્રોમ સેલેરી. Okay. પગારદાર માણસ હોય અને એને સેલેરીની આવક થતી હોય એને એના માટે, પછી કોઈ ઇન્કમ ફ્રોમ અધર સોર્સ એટલે કે એફડી નું વ્યાજ, સેવિંગ બેંક નું વ્યાજ, કોઈ ડિવિડન્ડ રિસીવ થતું હોય એના માટે, પછી લોંગ ટર્મ કેપિટલ ગેઇન ફ્રોમ શેર. ઓકે તમે શેર માર્કેટમાંથી લાંબા ગાળાનો જે નફો છે એ 1,25,000 સુધી જો તમારો નફો હોય તો તમે આઈટીઆર 1 ફાઇલ કરી શકો છો. ઓકે અને લાસ્ટ અન્ય આવક કોઈ એડમાં થતી હોય તો, સિવાય કે બિઝનેસ એન્ડ પ્રોફેશન, આમાં બિઝનેસ એન્ડ પ્રોફેશનનો સમાવેશ નથી થતો. ઓકે સાહેબ, તો આપનું કહેવાનું એમ છે કે કોઈ વ્યક્તિ સેલેરીડ પર્સન છે એટલે કોઈ જોબ કરે છે તો એને ઇન્કમ ટેક્સ રિટર્ન આઈટીઆર 1 ફાઇલ કરવાનું બરોબર છે. હોય છે. અને એક સાહેબ બીજું કીધું કે એલટીસીજી એટલે લોંગ ટર્મ નો ગેઇન છે કે હવે શેરમાંથી. ઓકે લોંગ ટર્મ નો જે શેરમાંથી ગેઇન છે હવે જે આઈટીઆર 1 માં પણ આપણે ફિલ અપ કરી શકીએ. યસ 1,25,000 સુધી જો ગેઇન આવતો હોય તો તમે આઈટીઆર 1 માં શો કરી શકો છો. અને આમાં એક આપણે રહી ગયું કે એગ્રીકલ્ચર ઇન્કમ અપ ટુ 5,000 હોય તો પણ આઈટીઆર 1 માં આપણે દર્શાવી શકીએ છીએ. ઘણી વખત હવે અત્યારે હાલમાં જે કન્સલ્ટન્ટ ને કોઈ સેલેરીડ વ્યક્તિ છે જે સેલેરી એની ઇન્કમ તરીકે મળે છે એ ઘણી વખત એનાથી એમ્પ્લોયર દ્વારા ટીડીએસ કટ અગાઉથી જ કરવામાં આવે છે. તો ઘણી વખત કન્સલ્ટન્ટને એવા ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે મારે દર મહિને કેટલો ટેક્સ કટ કરવો, તો એની જનરલી ગણતરી કેવી રીતના કરવામાં આવે છે? સારો ક્વેશ્ચન છે તમારો કે સેલેરીની આવક હોય તો તમારે ટેક્સ દર મહિને કટ કરવા માટે એને આપણે એવરેજ રેટ ઓફ ટેક્સ કાયદામાં કહે છે. એ કેવી રીતે? માની લ્યો કે આપણી આ કોઈ ઇન્ડિવિડ્યુઅલની આવક છે 12,75,000. હવે આ કાયદા મુજબ 75,000 નું સ્ટાન્ડર્ડ ડિડક્શન લઈએ આપણે, એટલે જે 12 લાખથી 3 લાખ સુધી તો ટેક્સ કઈ આવશે જ નહીં. Yes. 3 થી લઈ 12 લાખ સુધી જેટલો ટેક્સ આવે છે એને ડિવાઇડેડ બાય 12 મહિના કરી નાખવાના. જે અમાઉન્ટ આવે એમાં આપણે સેઝ એડ કરી દેવાનો 4%. જો એ મુજબ આપણે કટ કરાવીએ ટીડીએસ દર મહિને તો સેલ્ફ અસેસમેન્ટ વખતે એટલો ઓછો ટેક્સ આવે. અધરવાઇઝ ઇન્ટરેસ્ટ, એડવાન્સ ટેક્સનું એનું ઓછું ભરવું પડે છે. પરંતુ જો યર એન્ડે તમારી કોઈ એફડી ની આવક હોય, કોઈ શેરમાંથી આવક થાય અથવા ડિવિડન્ડ રિસીવ થાય, એ કોઈ એડ ઓન થાય તો ઇન્કમ ટેક્સની ગણતરીમાં ફેરફાર પણ આવી શકે છે અને ટેક્સ વધી પણ શકે છે. ઓકે એટલે સાહેબ આપનું કહેવું એવું છે કે કોઈ એમ્પ્લોયી છે એને તમે જે મુજબ કીધું કે ડિવાઇડ બાય 12 કરીને એની ટેક્સ કટ કરી શકે છે, પણ એને ફાઇનલ નો છે. કારણ કે ઇન ફ્યુચર જ્યારે યર એન્ડ થાય છે આપણું ત્યારે કોઈ બેંક દ્વારા અથવા કોઈ અધર ઇન્કમ દ્વારા જ્યારે પણ દેખાડવામાં આવે છે તો એની ઇન્કમ વધી જાય છે તો એનું ટેક્સ પણ બરોબર થઈ જાય છે. બરોબર. ઓકે, હવે આપણે આઈટીઆર 1 પછી સાહેબ આઈટીઆર 2 તરફ જઈએ. તો આઈટીઆર 2 આપણે સમજવું છે કે આઈટીઆર 2 કોને લાગુ પડે છે અને કોણ વ્યક્તિએ ભરી શકે છે? ગુડ ક્વેશ્ચન મૌલિકભાઈ. જો તમને આઈટીઆર 2 વિશે હું વાત કરું તો એ આઈટીઆર 1 ના બ્રોડર કોન્સેપ્ટમાં છે. ઓકે, જે અમુક આઈટીઆર 1 ની લિમિટેશન અથવા તો અમુક પોઈન્ટ માટે જ આઈટીઆર 1 આપણે ફાઇલ કરી શકીએ. આઈટીઆર 2 માં મુખ્યત્વે આપણે કે સેલેરી અથવા પેન્શનની આવક હોય તો, હવે પછી હાઉસ પ્રોપર્ટીની ઇન્કમ કે રેન્ટ ઇન્કમની આપણે કાંઈ થઈ હોય તો, હવે આપણે આઈટીઆર 1 માં શું હતું કે જો તમારે સિંગલ હાઉસ પ્રોપર્ટીની ઇન્કમ હોય તો જ તમે આઈટીઆર 1 ફાઇલ કરી શકો. એક કરતાં વધુ મકાન હોય તો એ આઈટીઆર 2 માં કવર થાય છે. તેવી જ રીતે ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ આપણે કે ઇન્ટરેસ્ટ છે, ગેમ્બલિંગ ઇન્કમ છે, એમાં પણ ગેમ્બલિંગ ઇન્કમમાં કે આઈટીઆર 1 માં અધર સોર્સિસમાં ખાલી ઇન્ટરેસ્ટ, ડિવિડન્ડ કે કમિશનની ઇન્કમ જ કવર થતી. હવે વિનિંગ ફ્રોમ લોટરી એટલે કે જે સ્પેશિયલ ઇન્કમ આપણી છે એ હોય તો એ આઈટીઆર 2 માં કવર થાય છે, જે આઈટીઆર 1 માં કવર નથી થતી. બાકી જે કેપિટલ ગેઇન છે જે આઈટીઆર 1 માં હતું એ આમાં પણ છે. એ બધું તો સેમ જ રહે છે. બીજા પોઈન્ટમાં હું તમને કહું કે જો તમે કોઈ કંપનીમાં ડિરેક્ટર છો
અને તમારે સેલેરીની આવક છે તો તમારે ITR 2 લાગુ પડે છે. ઓકે તમે કોઈ કંપનીમાં અનલિસ્ટેડ કંપનીના તમે શેર ધરાવો છો કે તેમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ છે તો તમારે એમાં કોઈ આવક થાય છે તો તમારે ITR 2 લાગુ પડે છે. તમારે ફોરેન અસેટ અથવા તો ફોરેન ઇન્કમ કાંઈ છે તો તમારે ITR 2 લાગુ પડે છે. એ સિવાયના હું તમને પોઈન્ટ કહું કે જો તમારી એગ્રીકલ્ચર ઇન્કમ 5,000થી વધુ હોય તો ITR 2 તમારે આવે છે. અને તમારો ટેક્સ કપાણો હોય સેક્શન 194N માં TDS માં, એટલે કે તમે અમુક લિમિટથી વધુ કેશ ડિપોઝિટ બેંકમાં કરો તો બેંકવાળા TDS કટ કરે, એ પ્રકારની તમારી આવક હોય તો ITR 2 માં કવર થાય છે. બીજા એક લાસ્ટ પોઈન્ટમાં હું તમને કહું કે ITR 1 માં 50 લાખ સુધીની લિમિટ હતી, જેમાં 50 લાખ ઉપરનું રિટર્ન હોય તો પણ ITR 2 તમારે લાગુ પડી જાય છે. ક્લબિંગ ઇન્કમ જે છે, ક્લબિંગની જે વાત થઈ કે માઇનોર સન છે કે વાઇફ છે કે જે પોતાનું IT રિટર્ન નથી ભરતા તો હસબન્ડમાં તેમની ઇન્કમ ક્લબ થાય છે, ક્લબિંગ ઇન્કમમાં પણ ITR 2 લાગુ પડે છે. હવે ITR 2 માં મેં જે વાત કરી એમાં LTCG એટલે કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ITR 1 માં જે 1,25,000ની લિમિટ હતી ત્યાં સુધી, જો કે ITR 2 માં 1,25,000થી વધુ ગેઇન હોય તો પણ તમે ITR 2 ફાઇલ કરી શકો છો. અને લાસ્ટ પોઈન્ટ એપ્લિકેબિલિટીમાં હું તમને કહું ITR 1 અને ITR 2 બંને ઇન્ડિવિજ્યુઅલ અને HUF બંનેને જ ખાલી લાગુ પડે છે. ઓકે સર, તો હવે આપણે જે ITR 1 અને ITR 2 બહુ સરસ રીતે સમજ્યા. હવે સાહેબ આપણે એ જ રીતના ITR 3 સમજવું છે, જે બિઝનેસમેન માટેનું રિટર્ન છે. તો એના વિશે શું એની કન્ડિશન છે, કોણ ફાઇલ કરી શકે છે, એના વિશે થોડી માહિતી આપશો. હવે ITR 3 ની આપણે વાત કરીએ ને તો જે ITR 1, ITR 2 અને ITR 4 માં નથી આવતા એ તો આમાં આવે જ છે, પણ પર્ટિક્યુલર તમે જે કીધું એ શબ્દ બિઝનેસ રિટર્ન, ITR 3 ઇઝ અ બિઝનેસ રિટર્ન કે જેમાં 4 તો મુખ્યત્વે સેક્શનમાં જ કીધેલું છે. એમાં પેલું છે બિઝનેસ અને પ્રોફેશનની આવક હોય એવા ઇન્ડિવિડ્યુઅલ કે HUF, પછી કોઈ પાર્ટનરશિપ ફર્મનો પાર્ટનર હોય, ઓકે પેઢીમાં કોઈ પાર્ટનર હોય એને, પછી અનલિસ્ટેડ ઇક્વિટી શેરમાં રોકાણ હોય એમને, અને ચોથું જે મેં કીધું એ કે 1, 2 અને 4 ITR આ તે 3 ટાઈપ છે, એમાં જે ન આવતા હોય એમાં એમને ITR 3 ભરવાનું ફરજિયાત છે. ITR 3 માં ડિટેલ રિટર્ન છે, ઓકે એમાં આપણે બુક્સ ઓફ અકાઉન્ટ પણ રિટર્નમાં અપલોડ કરવાના રહેતા હોય છે. એટલે એમાં ITR 3 એક શું કહેવાય કે બેલેન્સ શીટ, ટ્રેડિંગ, પ્રોફિટ એન્ડ લોસ અને બેલેન્સ શીટ એ આપણે એક્યુરેસીથી ટૂંકમાં બનાવવા પડે છે. અને એનું એ બનાવતી વખતે ઘણા બધા પોઈન્ટ્સનું પણ ધ્યાન રાખવું જોઈએ. મેજોરિટી ITR 3 એટલે તમે સમજો ને કે જે ઇન્કમ ફ્રોમ આપણે હેડની વાત કરી કે સેલેરીની આવક, હાઉસ પ્રોપર્ટીની આવક, બિઝનેસ એન્ડ પ્રોફેશન, કેપિટલ ગેઇન અને અધર સોર્સ, ITR 3 બધા હેડને આવરી લે છે. ઓકે એટલે આમાં તમે ટોટલી ઓમ કહો ને તો વન એન્ડ ઓલ, ઓકે એટલે આમાં ઓમ 4 કન્ડિશન મેઇન છે, પણ આમાં તમે બધી આવકને દર્શાવી શકો છો અને ઇન ડિટેલ આમાં જવું પડે છે. એટલે આને ફાઇલ કરતી વખતે વધારે એક્યુરેસી પણ રાખવી જોઈએ. અને બીજું એ કે માની અત્યારે કેવું છે પ્રેક્ટિકલી કે લોનમાં પણ આપણે તમે જોવા જાવ ને તો બિઝનેસ લોન કે અધર હોમ લોનમાં આપણે દઈએ ને ત્યારે એ લોકોનો બેંકનો આગ્રહ એવો હોય છે કે ITR 3 ભરે, કોઈ ITR 4 ન ભરે. કારણ કે ITR 4 આપણે આગળ જોશું કે એ પણ રિટર્ન વેલિડ રિટર્ન જ છે, ઇન્કમ ટેક્સ દ્વારા જ અધિકૃત કરેલું છે, પણ એમાં શોર્ટમાં માહિતી હોય છે. એટલે ITR 3 ને વધારે મહત્વ આપવામાં આવે છે. ઓકે એટલે સાહેબ આપનું કહેવાનું એવું છે કે ITR જે 3 છે એ ITR 1, 2 છે. એટલે ફોર એક્ઝામ્પલ કોઈને સેલેરી આવે છે, કોઈને અધર ઇન્કમ છે અને બિઝનેસ ઇન્કમ છે, જો ત્રણેય વસ્તુ છે તો ITR 3 એને ભરવું ફરજિયાત છે. કારણ કે એમાં સેલેરી ઇન્કમ પણ જાય છે, અધર ઇન્કમ પણ જાય છે, બિઝનેસ ઇન્કમ પણ જાય છે, અને કેપિટલ ગેઇન હોય તો એ પણ એમાં જ ઇન્કમ થઈ જાય છે. રાઈટ. ઓકે સાહેબ, તો હવે મારે એક એવું ક્વેશ્ચન છે જે ઘણી વખત આપને એવું જાણવા મળે છે કે ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ છે જેનું બિઝનેસ રિટર્ન ફાઇલ થાય છે, ઘણી વખત એમ કહેતા હોય ભાઈ મારા બધા ખર્ચા નાખી દો. તો એના વિશે સમજવું છે કે બધા ખર્ચા એટલે કયા ખર્ચા, ફોર એક્ઝામ્પલ બધા ખર્ચા એટલે એના માટે તો એના
હાઉસહોલ્ડ ખર્ચા પણ આવે છે, જેના પોતાના પર્સનલ ખર્ચા. તેમાં આપનું શું કહેવું છે કે કયા કયા ખર્ચા વેલિડ છે? બહુ સરસ ક્વેશ્ચન છે. અને તમે કીધું એમ બધાના ધંધાદારીઓને એમ જ લાગે છે કે હું જે ખર્ચો કરું છું, ઘરમાં ખર્ચો કરું છું, એ પણ મારા ધંધાનો જ ખર્ચો છે. પણ એવું નથી હોતું. જનરલી મેં પહેલે જ શબ્દ જે વાપરો કે એક્યુરેસી મીન્સ અહીંયા એ જ મહત્વનું છે કે માની લો કે આપણે આરએમસી ટેક્સ, મ્યુનિસિપાલિટી ટેક્સ છે, જે હવે એ ઘરનોય હોય અને આપણે જે જગ્યાએ ધંધો કરીએ છીએ એનો પણ હોય. હવે ઘરનો ટેક્સ તમે ઓમ જોવો ને તો મારી દ્રષ્ટિએ બાદ ન લેવો જોઈએ, કારણ કે એ યુઝ ફોર બિઝનેસ નથી. એ તમારું પર્સનલ એક્સપેન્સ છે, જે પર્સનલ એક્સપેન્સ ઇન્કમ ટેક્સમાં બાદ મળતો નથી. એટલે જો ભાડાની જગ્યા હોય, ધંધાના ભાડાની જગ્યા કે ધંધાની જગ્યા હોય એનો મ્યુનિસિપલ ટેક્સ એ બાદ લઈ શકો. ધંધાનું ભાડું, ધંધાની જગ્યાનું ભાડું હોય એ બાદ લઈ શકો. પછી તમે ઘર રેન્ટ ઉપર હોય અને એ તમે એઝ એ એક્સપેન્સ દેખાડો તો એ આમાં મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. એ તમારે એઝ અ વિડ્રોવલ દેખાડવું પડે તમારા બુક્સ ઓફ અકાઉન્ટમાં, કેપિટલ અકાઉન્ટની અંડર. તે એવા ઘણા એક્સપેન્સો હાલની પ્રેક્ટિસમાં ઘણા એક્સપેન્સ એવા લે છે જે ન લેવા જોઈએ, જેથી કરીને આગળ સ્ક્રુટિનીમાં ને એમાં પ્રોબ્લેમ ન આવે. પણ અમુક સમયે કેવું થાય કે ગાડી એક હોય અને એમાં એનો પેટ્રોલનો એક્સપેન્સ, ગાડી એક વપરાતી હોય ધંધા માટે અને પેટ્રોલનો પર્સનલ ગાડીનો પેટ્રોલનો કે રનિંગ એન્ડ મેન્ટેનન્સનો એક્સપેન્સ બતાવી દે. એના કોઈ વાઇફ હોય કે એના બ્રધર હોય, ઘરમાં ટૂંકમાં જેટલી ગાડી હોય એનો પણ રનિંગ એન્ડ મેન્ટેનન્સ ને પેટ્રોલનો એક્સપેન્સ બતાવી દેતા હોય, જે અયોગ્ય છે. પછી એવા તો ઘણા એક્સપેન્સ છે કે આપણે વાત કરીએ તો લાઇટ બિલ છે, કે લાઇટ બિલ, ધંધાના જગ્યાનું લાઇટ બિલ છે એ બાદ લ્યો એ યોગ્ય છે. પછી ઘરનું લાઇટ બિલ આવે એને એઝ અ એક્સપેન્સ ટ્રીટ કરો તો એ યોગ્ય નથી. આવા ઘણા એક્સપેન્સ, તો લિસ્ટ લાંબુ છે, આવા તો ઘણા એક્સપેન્સ છે જો તમે ન લ્યો તો આપણે શું કહેવાય સ્ક્રુટિનીમાં ને એમાં પ્રોબ્લેમ ન આવે. ઓકે સાહેબ, તો ફોર એક્ઝામ્પલ કોઈને બિઝનેસ રિટર્નમાં જ અધર ઇન્કમ છે, અધર ઇન્કમ એટલે સેવિંગ ઇન્ટરેસ્ટ છે, એફડી ઇન્ટરેસ્ટ છે, અથવા કોઈ રેન્ટ ઇન્કમ છે, કોઈ બીજી જગ્યાએ પ્રોપર્ટી છે, તો એની પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ ઇફેક્ટ કઈ રીતના આપવાની હોય છે આઈટીઆર 3 ના પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ બનાવતી વખતે? ઓકે, તમે ટેકનિકલ ક્વેશ્ચન થોડોક પૂછ્યો. હા, એમાં બે મેથડ છે મુખ્યત્વે, ડાયરેક્ટ મેથડ એન્ડ ઇનડાયરેક્ટ મેથડ. હવે જનરલી છે ને ઇનડાયરેક્ટ મેથડ ફોલો કરવી જોઈએ. ઇનડાયરેક્ટ મેથડ એટલે શું કે બિઝનેસની ઇન્કમ બિઝનેસના હેડમાં અને જે અન્ય આવક તમે કીધી કે એફડી ના ઇન્ટરેસ્ટની આવક એ અધર સોર્સમાં શો કરવી જોઈએ. જે પેલા નફો તમારો જે બિઝનેસનો હોય એમાં પેલા એડ થાય, પછી લેસ થાય અને જે રિસ્પેક્ટિવ વ્યાજના જે હેડ છે પર્ટિક્યુલર ઇન્કમ ફ્રોમ અધર સોર્સ એમાં એડ કરવાની. આ એક એની રીત છે કે જો એ તમે એવી રીતે શો કરો રિટર્નમાં તો એ એક્યુરેટ મેથડ છે. જ્યારે ડાયરેક્ટ મેથડ પણ સાચી જ છે, પણ એમાં જ્યારે સ્ક્રુટિની કે કેસ આવે તો એમાં બધો ડેટા સાથે હોય. ઇન્કમ માની લો પ્રોફિટ એન્ડ લોસ 10 લાખ હોય તો 10 લાખમાં બધી આવકો હોય. એટલે એમાં જ્યારે એડલેસ કર્યું હોય તો શું ત્રીજા પર્સનને ખબર પડે કે આમાંથી 10 લાખ છે એમાંથી 2 લાખ વ્યાજના છે, જે આમાંથી કાઢી અને વ્યાજના એડમાં દેખાડેલા છે, એટલે 8 લાખ બિઝનેસ એન્ડ પ્રોફેશનમાં 8 લાખ એટલે આવ્યા છે. ઓલો ડાયરેક્ટ મેથડમાં તમે ડાયરેક્ટ 8 લાખ નાખી દો ને તો એ જસ્ટિફાઈ ન થાય. બે રીત સાચી જ છે પણ ઇનડાયરેક્ટ મેથડ વધારે યોગ્ય છે. આઈટીઆર 3, આઈટીઆર 4 બંને બિઝનેસમેન એટલે એક બિઝનેસ જે વેપારી છે એ ફાઇલ કરતા હોય છે, તો બંનેમાં ડિફરન્સ શું છે? આઈટીઆર 4 છે એ કોને લાગુ પડે છે, કઈ રીતના ફાઇલ કરવામાં આવે છે? મૌલિકભાઈ ને દર્શક મિત્રોને વાત કરું, આઈટીઆર 4 છે એ સ્મોલ સ્કેલ બિઝનેસનામાં જે છે કે બિઝનેસ ઓર સર્વિસમાં કે સ્મોલ સેક્ટરમાં પોતે છે, જેને કે હેડેક નથી લેવું બુક્સ ઓફ અકાઉન્ટ મેન્ટેન કરવાનું કે ઓડિટમાં ને એ જફડામાં નથી પડવું, એ લોકો માટે ગવર્મેન્ટે સ્પેશિયલ સ્કીમ જ આપી. એમાં એ થોડું છે ને આઈટીઆર 1 સાથે બી ઇન્ટર રિલેટેડ છે. તમને બિઝનેસની આવક તો એમાં બતાવવાની જ છે કે જે પેલું આઈટીઆર 1 માં સેલેરી અને પેન્શનની આવક હતી, એક હાઉસ પ્રોપર્ટી જ ખાલી હોય એ લોકો, અધર સોર્સિસમાં ડિવિડન્ડ છે, ઇન્ટરેસ્ટ છે, કમિશનની આવક હોય નહીં કે વિનિંગ ફ્રોમ લોટરીની આવક એ લોકો છે. કેપિટલ ગેઇન છે તો કે એમાં 1,25,000 સુધીનો જ કેપિટલ ગેઇન હોય, એ લોકો આમાં કવર થાય છે. અને જે બીજા બિઝનેસ સર્વિસના જે છે તો એમાં
3 પેટા સેક્શન આપેલી છે કે જેમાં એક ધંધાર્થીઓ માટે છે, એક સર્વિસ સેક્ટરના લોકો માટે છે અને એક ટ્રાન્સપોર્ટ નો બિઝનેસ કરતા હોય સર્વિસમાં એના લોકો માટે છે. ધંધાર્થીઓ માટે નાના સેક્ટરમાં સ્મોલ સેક્ટરમાં હોય તેના માટે કે જો તેમનું વાર્ષિક ટર્નઓવર 2 કરોડ સુધીનું છે તો તેને ITR 4 કરી શકે છે. એમાં પણ જો એના ટર્નઓવરમાં 95% ટ્રાન્ઝેક્શન કે તેથી વધુ બેંક દ્વારા થયા હોય, હવે તો યુપીઆઈ નો આપણે વધી જ ગયું છે, તો એમાં એ લિમિટ 3 કરોડની આપી છે સરકારે, એમાં પણ રાહત આપી છે. સિમિલરલી સર્વિસ સેક્ટરમાં કે ડોક્ટર, સીએ, વકીલ ને બધા છે એ લોકોની લિમિટ 50 લાખની છે કે જો તમારી આવક 50 લાખ સુધીની છે તો તમારે ITR 4 માં કવર થાવ છો. એમાં પણ જો તમારે 95% કે તેથી વધુ ઇન્કમ બેંકમાં થાય છે તો તમારે એમાં 75 લાખની લિમિટ લાગુ પડી જાય છે. તેવી જ રીતે જો ટ્રાન્સપોર્ટ સેક્ટરમાં જો કોઈ તમે હોય છે તો એને 10 કે તેથી ઓછા ટ્રક હોય છે જો તેમની પાસે, તો તે આ સેક્શનનો લાભ લઈ શકે છે કે આમાં 44 AD માં આવી શકે છે. હવે જે ધંધાર્થીઓ છે કે જેમાં અમે તમને 2 કરોડ કે 3 કરોડની જેને લિમિટ લાગુ પડે છે, જેમાં કેશ ટર્નઓવર એ 2 કે 3 કરોડ મેં ટર્નઓવર વેચાણની લિમિટ કીધી, એ ટર્નઓવરના જો કેશમાં વેચાણ થયું હોય તો એના 8% અને જો બેંકમાં વેચાણ હોય તો એના 6%. એ મિનિમમ પ્રોફિટ તમારે એટલો તો બતાવવાનો છે. જો એનાથી તમારે ઓછો પ્રોફિટ થયો હોય તો તમારે ઓડિટ કમ્પલસરી આવે છે, એટલે કે તમે લોસ અથવા તો તેનાથી ઓછો પ્રોફિટ કરો છો તમારે ઓડિટ કરવું પડે છે અને તે પ્રૂફ આપવું પડે છે. તેનાથી વધુ બતાવો છો તો કાંઈ ઇસ્યુ નથી એમાં. સિમિલરલી વ્યવસાયમાં મેં જે 50 લાખ અને 75 લાખની મેં જો તમને લિમિટ કીધી, 50%ની લિમિટ છે. બિઝનેસમાં જેમ 8% ને 6% કીધી, વ્યવસાયમાં ફ્લેટ 50% એ તમારી જે ટોટલ ગ્રોસ ઇન્કમ છે એ 50% જ તમારી નેટ ઇન્કમ તરીકે એઝ અ ઇન્કમ ટેક્સમાં કાઉન્ટ કરી દેવાની. એક્ઝામ્પલ કે તમારી 15 લાખની આવક થઈ છે તો 7.5 લાખ તમારી ફ્લેટ ઇન્કમ તેમાં બતાવી દેવાની. આ રીતે ITR 4 માં મેન કવર થાય છે. ITR 3 ની કમ્પેરમાં ITR 4 ઇઝી એટલા માટે છે કે સ્મોલ બિઝનેસ સેક્ટરોને બુક્સ ઓફ અકાઉન્ટ મેન્ટેન કરવાનું ને એ બધું હસલ નથી રહેતા, કે જેમને GST પણ લાગુ નથી પડતો, તેમને ખર્ચો વધી જાય મેન્ટેનન્સનો, અકાઉન્ટિંગનો એ બધો, તેના માટે આ કારગિલ છે. એટલે સાહેબ આપનું કહેવાનું છે કે જ્યારે ITR 3 છે એમાં એક બિઝનેસમેનને બુક્સ ઓફ અકાઉન્ટ પ્રિપેર કરવાના રહે છે, જ્યારે ITR 4 માં બુક્સ ઓફ અકાઉન્ટ કાયદા મુજબ પ્રિપેર ના કરે તો ચાલે છે. તે ફરજિયાત નથી, તે તેની બધા તો પોતાની રોજમેર તો બનાવતા જ હોય છે કે તેના માટે દેવાદારો લેણદારોની વિગત રાખતા હોય કે જે આપણે સબમિટ કરવાનું છે સરકારને તેમાં ન કરે તો ચાલે. પોતાના ઇન્ટરનલ પર્પઝ માટે તો લોકો રાખતા જ હોય છે કાચી માહિતી, પણ આ પ્રોપર લીગલ વેમાં જ ITR 3 માટે લીગલ વેમાં જ લીગલ સ્ટાન્ડર્ડથી જ તમારે બધું મેન્ટેન રાખવું પડે છે. સાહેબ આપણે ITR 4 માં માની લો કે આ વર્ષે મેં ITR 4 ભર્યું, તો હવે બીજા વર્ષે મેં 4 ભર્યું, તો ત્રીજા વર્ષે મારે રેગ્યુલરમાં ITR 3 માં સ્વિચ થવું છે તો હું શું થઈ શકું? ગુડ ક્વેશ્ચન દેવાંગભાઈ, કે જો તમે એક વખત આ ITR 4 માં એન્ટર થાવ છો તો 5 વર્ષ સુધી તમે બીજા કોઈ ITR 3 માં તમે મેઇન તો નથી જઈ શકતા. જો તમે જાઓ છો તો તમે ITR 4 નેક્સ્ટ 5 years સુધી તમે ITR 4 નથી ભરી શકતા. ઓકે, અત્યારે લોકો કરે છે પણ એ લીગલી અલાઉડ નથી. આગળ જતા તેમને નોટિસના હાઈ ચાન્સીસ છે કે તમે ખોટું ITR સિલેક્ટ કર્યું છે એ રીતે. સાહેબ તમારી પાસે ITR 5 સમજવું છે, જે ITR 5 છે એ જનરલી ખબર નથી હોતી કે ITR 5 શું છે, કારણ કે ઇન્ડિવિજ્યુઅલ છે કે જે બિઝનેસ ઇન્કમ છે, અધર ઇન્કમ છે, એ તો ત્યાં સુધી પહોંચવાનું નથી. પણ જનરલ માહિતી તમારી પાસે જોઈએ છે, જેને ભરવું છે, ધારો કે જેને લાગુ પડે છે એને તો છે, પણ બીજી વ્યક્તિને પણ ખબર પડે કે ITR 5 શું છે, તો કોને એપ્લિકેબલ છે, કોણ ભરી શકે છે અને કોને ફરજિયાત છે અને કઈ રીતના એ ફાઇલ કરવામાં આવે છે. બરોબર છે. ITR 5 મેઇનલી પાર્ટનરશિપ ફોર્મ, LLP, AOP, BOI એટલે કે એસોસિએશન ઓફ પર્સન, એમાં મેઇનલી કોઓપરેટિવ સોસાયટી આવે છે, અને ટ્રસ્ટ કે જે 12A નીચે રજિસ્ટર્ડ નથી, જે કે અનરજિસ્ટર્ડ ટ્રસ્ટ જે હોય એને ITR 5 લાગુ પડે છે. હવે આપણે ફોર્મમાં તો
જેટલો પ્રોફિટ આવે એમાં કોઈ સ્લેબ નથી. આપણે આગળ જે વાત કરી એના 30% ટેક્સ આવી જાય છે. એમાં તો બુક્સ ઓફ અકાઉન્ટ મેન્ટેન કરવામાં જે નિયમ મુજબ ધ્યાન રાખવાનું હોય છે એ તો મેઇનલી કોઓપરેટિવ સોસાયટીનો સમાવેશ થાય છે. કોઓપરેટિવ સોસાયટીમાં આપણે એક બે એક્ઝામ્પલ જોઈએ તો શું કહેવાય, કૃષિ ધિરાણ આપતી કોઓપરેટિવ સોસાયટી અથવા તો NBFC કે જે કૃષિ ક્ષેત્રે કિસાનને લોન આપતી હોય એ લોકોનો સમાવેશ થાય છે, કોઓપરેટિવ સોસાયટીનો સમાવેશ થાય છે. હવે એમાં રિટર્નમાં કેવું છે કે ધ્યાનમાં રાખતી વખતે 139(1) ની ડ્યુ ડેટ મુજબ ફાઇલ કરવું પડે છે. વિધિન ધ ડ્યુ ડેટ હોય તો જ તમને એમાં 80P સેક્શનનું ડિડક્શન મળે છે. હવે 80P સેક્શન શું છે કે જેટલું આ ખર્ચ નફો છે ને એ એમને 80P સેક્શન હેઠળ બાદ મળે છે. બરોબર છે. હવે એનું બેનિફિટ માટે તમે રિટર્ન ફાઇલ ટાઈમલી ફાઇલ કરેલું હોવું જોઈએ. હવે 80P સેક્શન ક્લેમ કરતી વખતે કૃષિ ધિરાણની મંડળી છે તો એમાં સેક્શન કોડ આપેલા છે 10 લગી, ATP 1 થી લઈ ATP 10 લગી. હવે ATP નેચર ઓફ બિઝનેસમાં આપણે જે સેક્શન કોડ દેખાડેલો હોય એ જ ડિડક્શનમાં સિમિલર કોડ હોવો જોઈએ. અધરવાઇઝ એ કન્ફ્લિક્ટ થાય છે અને ડિડક્શન મળતી વખતે ચેલેન્જીસનો સામનો કરવો પડે છે. એટલે એ રિટર્ન ફાઇલ કરતી વખતે એ બહુ ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે. અને ટ્રસ્ટના કેસમાં 12A જેની પાસે નથી, બરોબર, એવા અનરજિસ્ટર્ડ ટ્રસ્ટને ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવું ફરજિયાત છે અને એ ITR 5માં એનો સમાવેશ થાય છે. જે રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે એ આપણે આગળ જોશું, એ ITR 7માં સમાવેશ થાય છે. એટ ધ ટાઈમ જ્યારે રિટર્ન ફાઇલિંગ કરી છે ત્યારે ફોર એક્ઝામ્પલ મિસ્ટેકથી આપણે ATPનો જે કોડ છે અથવા જે સેક્શન સિલેક્શન છે એમાં જો ફોર એક્ઝામ્પલ કોઈ ચેન્જીસ થઈ જાય છે તો શું એમાંથી ડિમાન્ડ કેવું કંઈ આવી શકે છે? એટલે બાય નેચર છે ને કે હું તમને એમ કહું છું કે મારો નેચર છે કિસાનને લોન આપવાનો અને હું ડિડક્શન લઉં છું બીજા કોઈનું, બરોબર છે, તો ડિડક્શન મળવાનું જ નથી. જે મારું જેના માટે હું ધંધો કરું છું એના માટે જ મને બાદ મળવાનું છે. એટલે એને તમે રિવિઝન કરીને અથવા તો રેક્ટિફિકેશન સમયે કરેક્શન કરી શકો છો, પણ ડિમાન્ડ આવે એ ફોર શ્યોર છે, કારણ કે તમને ડિડક્શન બાદ જ નથી મળવાનું. એટલે જેટલો નફો છે એટલો તમને એના ઉપર ટેક્સ આવી જશે, એટલે ડિમાન્ડ અરાઇઝ થાય છે. ઓકે સાહેબ, એટલે તમારું કહેવાનું એમ છે કે ઈ ભૂલ છે તો ઈ સુધરી પ્રેક્ટિકલી સુધરી શકે છે બાય વે ઓફ રિવિઝન ઓર રેક્ટિફિકેશન. ઓકે સાહેબ, અને એની પછી જે તમે ટ્રસ્ટ કીધું, ટ્રસ્ટમાં જે રજિસ્ટર્ડ નથી એને ITR 5 યસ લાગુ પડે છે. મૌલિકભાઈ, ITR 5 નું દેવાંગભાઈ તમે જે વાત કરી, હવે ITR 6 માં મેઇનલી કંપનીનું જ આવે છે. એમાં પણ જે સેક્શન 8 કંપની એટલે કે જે કંપની રજિસ્ટર્ડ ફોર નોન ઓર્ગેનાઇઝેશન પર્પઝ એને ITR 6 લાગુ નથી પડતું. બાકી કોઈ પણ પ્રકારની કંપની છે તેને ITR 6 લાગુ પડે છે. જે ITR 3 ના પોઈન્ટ્સ છે એ જ બધા કવર થાય, કંપનીનો જે બિઝનેસ હોય છે જે એ જ રીતે બધું કવર થાય છે. હવે આની ડ્યુ ડેટ બીજા ITR થી અલગ હોય છે બીકોઝ કંપનીને ઓડિટ કમ્પલસરી આવે છે એઝ પર કંપની એક્ટ 2013 અને ઇન્કમ ટેક્સ પ્રમાણે આવતું હોય તો એ અલગથી, એટલે કંપનીને જનરલી 2 ઓડિટ આવતા હોય છે. એટલે એમની ડ્યુ ડેટ રેગ્યુલર ડ્યુ ડેટ થી એની અલગ હોય છે, જેના ફોર્મ 31 ઓક્ટોબર નહીં કે 31 જુલાઈ આવે છે. તેનું રિટર્ન 31 ઓક્ટોબર સુધીમાં ફાઇલ કરવાનું હોય છે. બાકી મેજર પોઈન્ટ તો બધા જેમ આપણે આગળ ચર્ચા થઈ બધા ITR માં એ જ રિપીટેશન એમાં આવે છે. ITR 7 તરફ છે. ITR 7 છે જે તમે આની પહેલા કીધું કે ભાઈ રજિસ્ટર્ડ નથી એવા ટ્રસ્ટને ITR 5 જ્યારે રજિસ્ટર્ડ છે એના માટે ITR 7 છે. તો એ રજિસ્ટર્ડ ટ્રસ્ટ સિવાય કોઈને ITR 7 લાગુ પડે છે ફક્ત ને ફક્ત ટ્રસ્ટ માટે જ છે? ના, કાયદામાં તો 6-7 પોઈન્ટ્સ છે. એમાં મેઇનલી છે કે જે રજિસ્ટર્ડ ટ્રસ્ટ હોય, પછી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યુશન હોય, પછી કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન હોય જે 1023C માં રજિસ્ટર હોય. જેમ 12A સેક્શન છે એમ 1023C નું પણ એજ્યુકેશન ટ્રસ્ટ હોય ને એને એક આપે છે લાયસન્સ. એવા ટ્રસ્ટ અને અન્ય કોઈ એજ્યુકેશન ઓર રિલિજિયસ કે બીજા કોઈ ઇન્સ્ટિટ્યુશન હોય એના માટે ITR 7 લાગુ પડે છે. ITR 7 માં કયા કયા મુદ્દા છે જે ધ્યાન રાખવા પડે છે? ગુડ ક્વેશ્ચન. ITR 7 માં છે ને પહેલેથી જોઈએ ને આપણે તો એમાં રજિસ્ટર છે એની ડિટેલ, રજિસ્ટ્રેશન સર્ટિફિકેટની ડિટેલ આપવાથી લઈ અને કોર્પસ ડોનેશન છે કે પછી તમારું એક્સપેન્સનું પણ શેડ્યુલ અલગ ફાઇલ કરવાનું હોય છે.
પછી બેલેન્સ શીટ અપલોડ કરવાની ને એવા બધા આસ્પેક્ટ ધ્યાનમાં રાખવાના હોય છે. તો પેલું સ્ટેપ તો એ જ કે એમાં 12A નું અને 80G નું તમારી પાસે જો રજીસ્ટ્રેશન હોય સર્ટિફિકેટ તો એની ડિટેલ ફાઇલ કરવી જરૂરી છે. પછી તમે એક્સપેન્સ કેરી ફોરવર્ડ કર્યો હોય 5 વર્ષ માટે તો એ એક્સપેન્સ કેરી ફોરવર્ડ કર્યો એના ફોર્મ નંબર, કેટલી અમાઉન્ટ છે અને યુટિલાઇઝેશન ડેટ એ ભરવી ફરજિયાત છે. અને એક્સપેન્સ નું શેડ્યુલ આપણે કીધું એમ કે જે કાયદામાં કીધું છે એ ફોર્મેટમાં એક્સપેન્સ નું શેડ્યુલ પણ આપણે દર્શાવવું ફરજિયાત છે. અને ડોનેશનની ઇન્કમ આપણે બુક કરવાની રહેતી હોય છે ટ્રસ્ટની, એમાં પણ કોર્પસ અને અધર ડોનેશન એ પણ બાયફર્કેટ કરવું જરૂરી છે, જેથી કરીને ક્લિયરિટી રહી. આપણો ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર જે આપણે ઓડિટ વખતે અપલોડ કરશું, જે ફોર્મ 10BB માં ઓડિટ થાય છે ટ્રસ્ટનું, એમાં અપલોડ કરીએ તો એ બે ડેટા જે રિકન્સિલેશન થાય ઇન્કમ ટેક્સ સોફ્ટવેરમાં ત્યારે કોઈ ડિફરન્સ ન આવે. એના માટે આ કોર્પસ ડોનેશન અને અધર ડોનેશન બેને બાયફર્કેટ કરવા જરૂરી છે. ઓકે. મિત્રો આ ITR 7 બહુ સરસ રીતે સમજાવ્યું. તો એમાં ફોર એક્ઝામ્પલ રિટર્ન ભરવામાં એવી કઈ નોર્મલ ભૂલ છે, જનરલી ભૂલ થતી ન હોય પણ કદાચ કોઈ નોર્મલ કઈ ભૂલ થઈ જાય છે જે સુધારી શકાય છે એવી રીતના હોય છે. બરોબર છે. હવે આપણે જે મેં તમને જનરલ ઇન્ફોર્મેશન કીધી કે 12A કે 80G નું રજીસ્ટ્રેશન ડિટેલ નાખવાની, જો તમે નો નાખો તો રિટર્નની જેસન જ અપલોડ બનશે નહીં, એટલે એ તો નહીં જ થાય. પણ હવે ઓડિટેડ ટ્રસ્ટ છે જેનું 10BB માં ઓડિટ થાય છે, હવે માની લો કે ઓડિટ છે ને એ પહેલા એની ડ્યુ ડેટ હોય એટલે એ પહેલા અપલોડ થઈ ગયું. Okay. હવે ઓડિટ વખતે આપણે ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચરમાં જે આવક બુક કરી છે એ આપણે સર્ટિફાઈ કર્યું છે, એ રિટર્ન વખતે પણ એ જ માહિતી એમાં જવી જરૂરી છે. માની લ્યો કે કોઈ એક્સેસ કે અનયુટિલાઇઝ પોર્શન રહી ને તો એ શું કહેવાય કે પ્રોસેસ થાય ને ત્યારે ડિમાન્ડ એમાં આવે છે. હવે એ ડિમાન્ડ નું પણ સોલ્યુશન છે કે જે તમે કાં તો ઓડિટ રિપોર્ટમાં ભૂલ હોય તો ઓડિટ રિપોર્ટ રિવાઇઝ કરી શકો, અધરવાઇઝ રિટર્ન રિવાઇઝ કરીને તમે કરેક્શન કરી શકો છો એમાં. ઓકે સાહેબ, ITR 1 થી લઈને 7 સુધી આપણે બહુ જ સરસ રીતે સમજ્યા. સાહેબ આની પછી જે આપણે લાસ્ટ 3 years થી AIS TIS કરીને આવે છે, તો આપણે એ જાણવું છે અને ખૂબ યુએસને પણ જાણવું ખૂબ જ જરૂરી છે કે AIS TIS છે કે 26AS છે, આપણે લાઈન બાય લાઈન ત્રણેય પણ લેશું કે જે AIS છે એમાં ઓટો પોપ્યુલેટેડ ડેટા આવી જાય છે, જે એવી બધી જ કંપની છે કે બેંક દ્વારા છે કે કોઈને કોઈ દ્વારા જે ડેટા અપલોડ કરવામાં આવે છે, જે તે વ્યક્તિનું પાન નાખે છે એ વ્યક્તિના પાનમાં ડેટા પોપ્યુલેટ થાય છે. તો એવા કયા કયા ડેટા છે જે ઓટો પોપ્યુલેટમાં AIS માં દેખાય છે? AIS અને TIS બે એકબીજા અને 26AS ઈ ત્રણેય એકબીજા સાથે ઇન્ટર રિલેટેડ જ છે એક રીતે આપણે જોઈએ તો. AIS એટલે એન્યુઅલ ઇન્ફોર્મેશન સિસ્ટમ, TIS મીન્સ કે ટેક્સ પેયર ઇન્ફોર્મેશન સિસ્ટમ અને 26AS. ARS માં મુખ્યત્વે કે આખા વર્ષમાં ફાઇનાન્શિયલ યરમાં વ્યક્તિએ જે કાંઈ ટ્રાન્ઝેક્શન કર્યા છે કે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એ બધાની માહિતી તેમાં આવે છે. આ AIS TIS અને 26AS ની માહિતી આપતા પહેલા એનો મેઇન ઉદ્દેશ્ય સરકારનો શું છે કે તમે જ્યારે IT રિટર્ન ફાઇલ કરો છો કે તેમાં એરર ન રહી જાય. જતા તમે 4,000 ની આવક ડિવિડન્ડ બતાવેલી હોય 5,000 નો, તો તેમાં તમે ક્રોસ વેરીફાઈ કરી શકો છો. એ રિડ્યુસિંગ એરર મેઇન એનું વિઝન તો એ જ છે. AIS માં મુખ્યત્વે કે આખા વર્ષમાં તમે ટેક્સ પે કઈ કર્યો હોય, તમે એડવાન્સ ટેક્સ જે ભરેલો હોય તે, TDS ની રિલેટેડ તમારી ઇન્ફોર્મેશન છે, તમારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, ડિવિડન્ડ છે, શેર માર્કેટના છે, GST માં તમે રજીસ્ટર્ડ છો તો તમારી ટોટલ ટર્નઓવરની રિસીપ્ટ જે GST માંથી ડાયરેક્ટ ટ્રેસ કરીને એ લોકો મૂકી દે છે. પરચેસ અમુક લોકોને TDS માં 194Q ને 206CR આવે છે કે જે 10 કરોડથી વધુ ટર્નઓવર છે ને 50 લાખ ઉપર ટ્રાન્ઝેક્શન હોય તો એ ઇન્ડિવિજ્યુઅલ ટ્રાન્ઝેક્શન પણ બતાવે છે કે આ જો TDS ની રકમ તમારે લેતા રહી નથી ગઈ ને તે. સેમ વસ્તુ ટેક્સ પેયર ઇન્ફોર્મેશન સિસ્ટમમાં એ સમરાઇઝ ફોર્મેટમાં બતાવવામાં આવે છે કે જેમાં પણ એમાં પણ ટેક્સ પેડ તમે જે કર્યો હોય એ જ માહિતી બધી આપવામાં આવે છે. આ સમયથી AIS TIS આવ્યું છે કે જે ડિટેલ વર્ઝન છે, જ્યારે કોમ્પ્રિહેન્સિવ પહેલા તો ખાલી સમરાઇઝમાં 26AS જ આવતું કે જેમાં તમારો ટેક્સ પેડ અને તમારે કેટલી ક્રેડિટ અવેલેબલ છે એ જેમાં બતાવે છે મેઇનલી. આપણે અજયભાઈ વાત કરી
એ બધી ડિટેલ તો છે જ. એમાં આપણે જો ઉમેરો કરીએ તો AIS માં સેવિંગ બેંક નું વ્યાજ, ફિક્સ ડિપોઝિટ નું વ્યાજ, પછી કોઈ LIC માં સમ રિસીવ થયા હોય તો એની અમાઉન્ટ, પછી 50 લાખથી ઉપરની પ્રોપર્ટી હોય એનો જે TDS હોય એ શો થાય છે, પછી સેલ્ફ અસેસમેન્ટ ટેક્સ આપણે જે ભર્યો હોય એ શો થાય છે, એડવાન્સ ટેક્સ જે ભર્યો હોય છે એ શો થાય છે. એવા અનેક જે લિસ્ટેડ ટ્રાન્ઝેક્શન છે એ AIS અને TIS માં શો થાય છે ઓટો પોપ્યુલેટ. જે રિટર્ન ભરતી વખતે પહેલેથી ધ્યાનમાં લઈ લે તો સ્ક્રુટિનીના કે કોઈ ડિમાન્ડના ચાન્સ ન રહે આગળ જતા. ઓકે એટલે સાહેબ આપનું કહેવાનું છે કે ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ સેવિંગ નું પાસબુક આપણને શું આપે તો પણ આપણે હવે અત્યારે હાલમાં જરૂર નથી, નથી. કારણ કે એમ કે ભાઈ મારે કઈ આવક નથી કે ભાઈ મારે FD નથી, હમ. તો એ FD અત્યારે હાલમાં શો થાય છે ઓટોમાં હમ. કે એ છુપાવી નથી શકતા, Yes. તો એ પણ ઓટોમાં દેખાય. Yes. એ વાત તમારી સાચી જ છે, પણ અત્યારે અમુક ટાઈમે કેવું થાય છે પ્રેક્ટિકલી કે બેંક છે જે એ લોકો અક્રુવલ બેઝિસ ઉપર બુકિંગ કરી દેતા હોય છે. તો ત્યારે ક્લાયન્ટ નો પ્રશ્ન એ હોય છે કે મારી પાસબુકમાં નથી આ આવક, આ તો મારી નેક્સ્ટ ક્વાર્ટરની છે જે આમાં નથી લાગુ પડતી, એ દેખાય છે. તો આપણે એકવાર એકચ્યુઅલ ડેટા સાથે વેરીફાઈ કરી લઈએ તો સારું. અધરવાઇઝ તમે કીધું એમ કે જો પાસબુક ન આપે કે છુપાવે એ કેસમાં આપણે એને કાઉન્ટર તો કરી જ શકીએ કે આ મને ઉપર શો થાય છે તમારા AIS કે TIS માં અક્રુવલ છે એ વધારે છે, તો પ્રીવિયસ યર નું જેટલું હોય એટલું આપણે આ રિટર્નમાં લઈ લેવાનું. પણ હવે નેક્સ્ટ યર આપણે રિટર્ન ફાઇલ કરીએ ત્યારે એ ધ્યાનમાં લેવાનું કે જે આપણે પેન્ડિંગ હતું, જે પ્રીવિયસ યરના રિટર્નમાં નહોતું કવર થયું, એ આ રિટર્નમાં આપણે ઇન્ક્લુડ કરી લઈએ અને શો કરીએ, જેથી કરીને આગળ જતા ઇન્કમ ટેક્સ માંથી પૂછાણ આવે ત્યારે આપણે બાયફર્કેટ કે જસ્ટિફાય કરી શકીએ કે જે આગલા વર્ષનું આવક હતી વ્યાજની એ મેં આ વર્ષે શો કરી છે. ઓકે સાહેબ, તો હવે ફોર એક્ઝામ્પલ ઘણી વખત સાંભળેલું છે કે AIS TIS માં કોઈ બીજાનું ઇન્કમ, કોઈ ફોર એક્ઝામ્પલ બેંક છે કે કોઈ પણ દ્વારા અપલોડ થઈ જાય છે. ફોર એક્ઝામ્પલ ઘણી વખત સેટ ટ્રાન્ઝેક્શન પણ એવા હોય છે જે દેખાતા હોય છે જે ખરેખર આપણા નથી, તેમાં આપણે AIS માં શું થાય છે, તો આપણે બેસ્ટ ડિસિઝન એના માટે શું થઈ શકાય? હા મૌલિકભાઈ, તમારી વાત સાચી છે કે શરૂઆતના પહેલા 2 વર્ષમાં આપણે બેટા વર્ઝન રાખેલું હતું AIS TIS નું, કે જેમાં બહુ આવી બધી એરરો થતી હતી, કે જેમાં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી લાસ્ટમાં નોટિફિકેશન સર્ક્યુલર બહાર પડ્યું હતું કે આવા કેસમાં તમે ફીડબેક ફોર્મમાં તમે ડિટેલ્સ આપી દો કે જે તમારા લગતી નથી ને બાય મિસ્ટેક ટેકનિકલી તમારામાં શો થાય છે, એ તમે જો ફોર્મ ભરીને આપી દો છો એટલે આગળ જતા પણ જો કાંઈ એરર કે કાંઈ નોટિસીસ આવતા નથી તેમાં તમારું જે એકચ્યુઅલ ઇન્કમ છે એ જ તમારે બતાવવાની છે. પણ હાલમાં એ એરર ઓફ ચાન્સ બહુ ઓછું થઈ ગયું છે. શરૂઆતમાં જે ટ્રાયલ બેઝિસ ઉપર હતું એ સમયે જે એ વધુ હતું, અત્યારે તો 99% તો એક્યુરેટ જ હવે બતાવવા લાગ્યો છે. ઓકે, હવે સાહેબ આપણે એક ITR યુ જે ગવર્મેન્ટ દ્વારા થોડા ટાઈમ પહેલા બહાર પાડવામાં આવેલું છે કે જો કોઈ વ્યક્તિને ઇન્કમ ટેક્સ નું પોતાનું રિટર્ન ફાઇલ કરવાનું જો રહી જાય છે તો આફ્ટર ડ્યુ ડેટ એ ફાઇલ કરી શકે છે. તો એમાં કયા કયા સંજોગોમાં ફાઇલ કરી શકાય છે, એક્સ્ટ્રા શું ટેક્સ ની પેનલ્ટી ભરવા પડે છે? મૌલિકભાઈ, ITR યુ ની શરૂઆત કરતા પહેલા એક બેઝિક એક તમને આપી દઉં જાણકારી કે જે આપણે ITR 1 to 7 ની જે ચર્ચા થઈ, ઇન્ડિવિજ્યુઅલ HUF એ લોકોને બધાને જનરલી ઇન્કમ ટેક્સની ડ્યુ ડેટ 31 જુલાઈ હોય છે. 31 જુલાઈ પહેલા તમારે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાનું હોય છે. જો ઓડિટેડ ફર્મ કે કંપની LLP હોય છે તો એને 31 ઓક્ટોબરની ડ્યુ ડેટ લાગુ પડે છે. હવે જો તમે આ ડ્યુ ડેટ ચૂકી જાઓ છો તો 31 ડિસેમ્બર સુધીનો લાસ્ટ તમને ટાઈમ, હવે ત્યાં અપડેટેડ જે નોટિફિકેશન છે એ પ્રમાણે 31 ડિસેમ્બર સુધીનો તમારી પાસે ટાઈમ છે કે જેમાં તમે બિલેટેડ રિટર્ન શબ્દ છે સેક્શન 139(4) માં કે તમે લેટ રિટર્ન ફાઇલ કરી શકો છો. પણ એનો ડિસએડવાન્ટેજીસ એ જ છે કે તમારે કોઈ લોસ કેરી ફોરવર્ડ કરવા હોય આગળના વર્ષોના તો એ તમે કરી શકતા નથી. એના માટે તમારે રેગ્યુલર વિધિન ટાઈમ લિમિટ ઓરિજિનલ રિટર્ન જ 31 જુલાઈ કે 30 ઓક્ટોબર પહેલા જ ફાઇલ કરવું જરૂરી છે. હવે ઘણા વ્યક્તિ એવા છે કે જેની ટેક્સ લાયબિલિટી હાઈ છે અને જે બિલેટેડ રિટર્ન પણ ચૂકી ગયા છે 31 ડિસેમ્બર. તો એપ્રિલ 2022 થી સરકારે એ રૂલ આપ્યો છે કે તમે જે વર્ષનું IT રિટર્નનું ચાલુ વર્ષનું રિટર્ન છે એના આગળના 2 વર્ષના રિટર્ન
તમે ટેક્સ પેડ કરીને તમે ફાઇલ કરી શકો છો. એટલે કે જો પેલા વર્ષનું રિટર્ન છે કે તમારો જો એક્ઝામ્પલ ટેક્સ 20,000 નો ટેક્સ છે તો એડિશનલ 25% તમારે ટેક્સ અમાઉન્ટના પે કરવાના થશે. 20,000 અને એના 25% એટલે ટોટલ 25,000 નો ટેક્સ ભરવાનો થશે. બીજા વર્ષનું તમારે બાકી રહી ગયું છે જે ચાલુ વર્ષના 2 વર્ષ પહેલાનું, તો એમાં 50% પેનલ્ટી કીધી છે ટેક્સ અમાઉન્ટની. એટલે કે તમારે જો 20,000 નો ટેક્સ છે એક્ઝામ્પલ, તો તમારે 30,000 નું ચલણ ભરવું પડે. આ રીતે તમે આગળના 2 વર્ષનું ફાઇલ કરી શકો છો. હાલમાં સરકારે થોડા ટાઈમ પહેલા જે 1 ફેબ્રુઆરી એ 2 વર્ષની લિમિટને 4 વર્ષની લિમિટમાં ટ્રાન્સફર કરી આપી છે, કે જેમાં મેં પેલા 2 વર્ષ કીધા એ સેમ જ છે કે 25% પેનલ્ટી ટેક્સના, 50% પેનલ્ટી, ત્રીજા વર્ષમાં 60% અને ચોથા વર્ષમાં 70% પેનલ્ટી છે. એટલે કે તમારો જે કાંઈ ટેક્સ અમાઉન્ટ આવે છે એના 60 કે 70% તમારે એક્સ્ટ્રા પેનલ્ટી ભરીને તમે જૂના વર્ષના રિટર્ન ફાઇલ કરી શકો છો, કે જેથી આગળ જતા તમે સ્ક્રુટિનીમાં તમારે ઇસ્યુ ન આવે અને તમારી પાસે કોઈ પણ કારણોસર તમારે 2 કે 3, 4 વર્ષના રિટર્ન તમારે ચૂકાઈ ગયા હોય તો તમે ફાઇલ કરી શકો છો. અત્યારે સરકારે જે ટેક્સેબલ રિટર્ન છે કે જેનો બેઝિક ટેક્સ પે કરવાનો હોય એવા લોકોને જ આ આપણે ઓપન કરેલું છે. એક્ઝામ્પલ કે ફાઇનાન્શિયલ આપણું 25-26 છે તો એની ડ્યુ ડેટ 31 જુલાઈ 2026 આવશે. રિલેટેડ રિટર્નની ડ્યુ ડેટ એની આપણે લાસ્ટ ડેટ 31 ડિસેમ્બર 2026 આવશે. પણ આ 25-26 નું રિટર્ન તમે 31 માર્ચ 2030 સુધીમાં ફાઇલ કરી શકશો. એટલે કે 4 વર્ષની ટાઈમ લિમિટ મળે છે. પણ જો તમે ટેક્સ પેમાં કવર થતા હોય તો, અને તમારો જે કાંઈ પણ ટેક્સ હોય તેના તમારે 60 કે 70% વોટેવર તમે જે વર્ષમાં કવર થાવ છો એ તમારે પેનલ્ટી એક્સ્ટ્રા ભરવી પડે છે. તો તમારો મતલબ એમ છે કે 2.5 લાખ નીચે કોઈની આવક હોય તો અપડેટેડ રિટર્ન ફાઇલ કરી શકાય? ના, 2.5 લાખ થી નીચેમાં ફાઇલ નથી કરી શકતા. ઓકે. અત્યારે 2.5 થી 5 લાખ સુધીમાં લોકો 1,000 ની પેનલ્ટી ભરીને ફાઇલ કરે છે. એ અત્યારે ઓપન છે લોકો માટે, કે જે નાના લોકો, મધ્યમ વર્ગના વેપારી મિત્રો કે લોકોનું રહી ગયું હોય નીલ રિટર્ન ફાઇલ કરવાનું, તો એ અત્યારે 1,000 ની પેનલ્ટી ફાઇલ કરીને ફાઇલ કરી શકે છે. ઓકે. તો ફોર એક્ઝામ્પલ જે આપણે ઓરિજિનલ રિટર્ન ની આપણે વાત કરી, પછી આઈડિયા રિવ્યુ ની વાત કરી અને બહુ સરસ રીતે સમજ્યા. પણ ફોર એક્ઝામ્પલ ઓરિજિનલ રિટર્ન જે ડ્યુ ડેટ છે એ રહી જાય છે, તો એની પછી જે રિવાઇઝ રિટર્ન ફાઇલ કરવું પડે એમ છે. તો એમાં રિવાઇઝ રિટર્ન કઈ ડેટ હોય છે ને કઈ રીતના ફાઇલ થઈ શકે છે? હવે આપણે રિવાઇઝ રિટર્ન ની વાત કરીએ તો એની ડ્યુ ડેટ છે 31/12. પણ એ હવે ક્યારે ફાઇલ કરવું એ મહત્વનું છે. રિવાઇઝ રિટર્ન ઓરિજિનલ રિટર્નમાં કાંઈ જો ભૂલ રહી ગઈ હોય, ભૂલ એટલે કેવી ભૂલ? માની લો કે આપણે AIS માં જ વાત કરી કે સેવિંગ બેંકનું 50,000 વ્યાજ છે અને આપણે 45,000 બુક કર્યું છે એકચ્યુઅલ મુજબ, અને હવે આપણને પાછળથી ખબર પડી, AIS પછીથી અપડેટ થયું, એ પેલા રિટર્ન ફાઇલ થઈ ગયું હતું, તો હવે પાછળથી આપણને ખબર પડી કે આ તો એકચ્યુઅલ મારું 50,000 જ હતું. તો આપણે એ ભૂલ સુધારવા માટે રિવાઇઝ રિટર્ન ફાઇલ કરી શકીએ છીએ. અને ઓરિજિનલ રિટર્ન પણ રિવાઇઝ થઈ શકે છે. રિલેટેડ રિટર્ન ફાઇલ કર્યું હોય એ પણ રિવાઇઝ થઈ શકે છે. એટલે બેઝિકલી બધા રિટર્ન જે ફાઇલ કર્યા હોય એ રિવાઇઝ થઈ શકે છે. ઓકે સર, તો હવે આપણે ફોર એક્ઝામ્પલ ઓરિજિનલ રિટર્નમાં ભૂલ થઈ છે તો આપણે રિવાઇઝ રિટર્ન તરફ જઈએ છીએ, પણ રિવાઇઝ રિટર્નમાં પણ ભૂલ થાય છે તો નેક્સ્ટ શું આપણે રિવાઇઝ રિટર્ન બીજી વાર કરી શકાય છે કે નેક્સ્ટ સ્ટેપ આપણે શું લેવાનું થાય છે? નહીં, ગુડ ક્વેશ્ચન છે. હવે રિવાઇઝ રિટર્નમાં કેવું છે, 31/12 સુધીમાં તો તમે અનલિમિટેડ ટાઈમ રિવાઇઝ કરી શકો. હવે 31/12 ચુકાઈ ગઈ અને રિવિઝન કરવું તો રિવિઝનનો ઓપ્શન નથી. હવે પછીનો સ્ટેપ છે રેક્ટિફિકેશનનો. તમે રેક્ટિફિકેશન કરી શકો 4 વર્ષ સુધી. ઓકે સર, આ વખતે આપણે ઇન્કમ ટેક્સ રિટર્ન માટેની ડ્યુ ડેટ શું છે? નોર્મલી મૌલિકભાઈ આપણે ઇન્કમ ટેક્સની ડ્યુ ડેટ 31 જુલાઈ છે, પણ ચાલુ વર્ષની કે વર્ષ 2024-25 ના જે આઈટી રિટર્નનું છે, બીકોઝ ઓફ અપડેટેડ ફોર્મ બધા આવ્યા છે, એમાં ગવર્મેન્ટનું નોટિફિકેશન છે CBDT નું કે એ 15 સપ્ટેમ્બર 2025 છે. જે 31 જુલાઈ હતી એ હવે 15 સપ્ટેમ્બર 2025 છે. જ્યારે ઓડિટની અને બીજા ઓડિટેડ આઈટીઆરની ડ્યુ ડેટનું હજી ક્લેરિફિકેશન નથી આવ્યું. જે આપણે ઓડિટની ડ્યુ ડેટ 30 સપ્ટેમ્બર અને ઓડિટેડ આઈટીઆરની ડ્યુ ડેટ આપણે
31/10 ઓક્ટોબરે જ આપણે ધ્યાનમાં રાખીને ચાલશું અત્યારે. ઓકે, તો હવે આપણે એડવાન્સ ટેક્સ છે, ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ એડવાન્સ ટેક્સ ચૂકી જાય છે એટલે સેલ્ફ અસેસમેન્ટ ટેક્સ એટલે એટ યર એન્ડ સેલ્ફ અસેસમેન્ટ ટેક્સ ટાઈમે ટોટલ ટેક્સ બધો પે કરવો પડે છે. હવે ફોર એક્ઝામ્પલ ત્યારે તો જે એડવાન્સ ટેક્સના સરકારના નિયમ મુજબ ચૂકાઈ ગયું છે તો સરકારે વ્યાજ લેવાનું છે, તો વ્યાજ કઈ સેક્શનમાં છે ને કેટલા પર્સન્ટેજ વ્યાજ લાગે? બરોબર ક્વેશ્ચન છે તમારો. હવે સેલ્ફ અસેસમેન્ટ ટેક્સ અથવા તો એડવાન્સ ટેક્સ મોડું ભરીએ કે એના માટે 234A, B, C માં વ્યાજ લાગુ પડે છે. હવે સેલ્ફ અસેસમેન્ટ ટેક્સ આપણે મોડો ભરીએ તો એના માટે 234A સેક્શનમાં વ્યાજ લાગુ પડે છે. એમાં 1% વ્યાજ છે. જે ટેક્સ ડિફરન્સ ઓફ ટેક્સ અમાઉન્ટ છે એના ઉપર 1% વ્યાજ લાગે છે. અને જો એડવાન્સ ટેક્સ તમે મોડો ભરો તો એના માટે 234B અને C લાગુ પડે છે. એ કેવી રીતે? બી એટલે કે તમે ટોટલ ટેક્સ માંથી 15% ઓછો ભરો, ટેક્સ 15% એનાથી વધારે ઓછો ભરો તો 234B માં 1% વ્યાજ લાગુ પડે છે. અને 234C માં ક્યારે લાગુ પડે કે હરેક ક્વાર્ટરમાં એડવાન્સ ટેક્સ પે કરવાનો હોય છે, પણ તમે હરેક ક્વાર્ટરમાં ઓછો ટેક્સ પે કરો તો 1% છે મંથલી ગણવામાં આવે છે, પર મંથ બેસિસ ઉપર હોય છે. તો સાહેબ હવે આપણે ફોર એક્ઝામ્પલ ડ્યુ ડેટ છે, કોઈ ડ્યુ ડેટમાં રિટર્ન જ રહી જાય છે તો પછી બિલેટેડ રિટર્ન એને કહેવાય છે. તો બિલેટેડ રિટર્ન ફાઇલ કરે છે તો એને કઈ સેક્શન અંતર્ગત અને કેટલા પેનલ્ટી સાથે ટેક્સ નું રિટર્ન ફાઇલ કરી શકે છે? બરોબર ક્વેશ્ચન છે તમારો. આપણે લેટ રિટર્ન ફાઇલ કરીએ તો આપણને 234F માં લેટ ફી લાગે છે. જો તમારી આવક 5 લાખ સુધીની હોય તો 1000 ફી છે, અને જો તમારી આવક 5 લાખ થી વધુ હોય તો 5000 સુધીની પેનલ્ટી લાગે છે એમાં. હવે સાહેબ મારે એમાં એક ક્વેશ્ચન આવ્યો છે, ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ 2.5 લાખ નીચે આવક છે, બિલેટેડમાં શું પેનલ્ટી લાગે છે? નહીં, 2.5 લાખ નીચે હોય તો પેનલ્ટી લાગતી જ નથી. હવે 31 જુલાઈ લગી તમે રિટર્ન ન ભરો અને 5 લાખ થી નીચે હોય તો 1000, અને 31 જુલાઈ સુધી હોય 5 લાખ થી ઉપર આવક હોય તો 5000. 31/12 સુધીમાં જો તમે રિટર્ન ફાઇલ ન કરો તો પેનલ્ટી સાથે પણ રિટર્ન ફાઇલ કરી શકાતું નથી. ઓકે, એટલે તમારું એમ કહેવાનું છે સાહેબ પછી બિલેટેડ રિટર્ન ઓપ્શન હશે નીકળી. યસ. ઓકે, તો વ્યુઅર્સને અંતે એમ કહેવા માંગુ છું કે આજે જે કાંઈ ઇન્કમ છે તમારી, એમાંથી કોઈ પણ પ્રકારની ઇન્કમ છુપાવી ન જોઈએ, કારણ કે જે પ્રમાણે આપણે સાહેબે સમજાવ્યું કે ARS છે, TRS છે કે 26AS છે, એમાંથી કોઈ પણ બચવાનું નથી. કારણ કે કોઈ પણ સેક્ટર છે જેમાં સેવિંગ છે, FD છે, પોસ્ટ ઓફિસ છે કે અધર કોઈ પણ રિલેટેડ છે, પ્રોપર્ટી છે, તો એ તમારા રિટર્નમાં હાઇલાઇટ થવાનું છે, થવાનું છે. આજે તમે રિટર્ન ફાઇલ નથી કરતા, એ પણ કેસ તમે ઓપન થઈ શકે છે. ઇન ફ્યુચર તમારે જે એકચ્યુઅલમાં અત્યારે છે, કદાચ અત્યારે તમે જો બિલો લિમિટ હોય તો આવું ટેક્સ તમારે ભરવાનું આવવાનું પણ નથી. ઇન ફ્યુચર કદાચ 200% સહિત પણ આવી શકે છે. ઉપરાંત તમારી કેસની લિમિટ છે કે કોઈ પણ ટ્રાન્ઝેક્શનની લિમિટ છે, એમાં બહુ જ સાવચેતી ભરેલું રાખવું જોઈએ. અને આવક છે એ 100% તમારી એકચ્યુઅલ જ હંમેશા રિટર્નમાં દેખાડવી જોઈએ. અને જે તમારે ITR લાગુ પડે છે, ITR 1 થી ITR 7 જે આપણે બહુ સરસ રીતે સમજ્યા, એ જ પ્રમાણે ફાઇલ કરવું જોઈએ. આજે આપણે ગણેશ સાહેબોને કહેવા માંગીએ છીએ કે સાહેબ તમે તમારું કિંમતી સમય આપ્યું એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને વાતોની યુટ્યુબ ચેનલ તરફથી આપને એક નાની ગિફ્ટ. થેન્ક યુ મૌલિકભાઈ. થેન્ક યુ સો મચ મૌલિકભાઈ.